બધા મ્યુટ કરી દેશો. વાલા જય સ્વામિનારાયણ. વાલા બાપા સહજાનંદ સ્વામી મહારાજની જય. અનાદિ મહામુક્તરાજ ઈષ્ટદેવ પૂજ્યપાદ બાપાશ્રી જટાશંકર બાપાશ્રીની જય. અનાદિ મહામુક્તરાજ અબજી બાપાશ્રીની જય. અનાદિ મહામુક્તરાજ. Welcome to today's celebration for Jatashankar Bapa on Guru Purnima that was celebrated just this last Guru Purnima. We're still in the 125th year of Swaminarayan Bhagwan's Samadhi Prakaran that introduced the three Anadi Mahamukto to us. We're so grateful, and we'll start with Dun and follow up with everybody having the opportunity to celebrate today and give thanks and honor and gratitude to our Guru Jatashankar Bapa. Swami Narayana, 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 Swami Narayana. Yes, Somnaran. Tejan Mama, if you could kick us off for this special Guru Purnima celebration starting. સ્વામિનારાયણ ભગવાનની જય. અનાદિ મહામુક્તરાજ ખૂબ વહાલા ગુરુરાજ જટાશંકર બાપા શ્રીની જય. અનાદિ મહામુક્તરાજ વહાલા અબજી બાપા શ્રીની જય. અનાદિ મહામુક્તરાજ વહાલા સ્વામી હરિચરણ દાસજીની જય. સર્વે મુક્ત મંડળની જય. બાપા દાતા મોક્ષના કરુણા કરી અપાર, અવની ઉપર આવ્યા ભવસાગર કીર્તાર. અનહદ દયા દિલ ધર કે ગુના ન જોયા આજ, કસણી કઢી મૂળથી હસો રમો કલ્યાણ. ઢળિયા ઢળક બાપા શ્રી ભક્તો પર કરી મહેર, સમર્થ મુક્ત સમ કીધા અનાદિ મહામુક્તની. સ્વામિનારાયણ ભગવાનની જય. વહાલા વહાલા બાપાશ્રીની જય. આજે સંવત 2079 અષાઢ વદ 14 અને આજે ગુરુ પૂર્ણિમાનો આ ઉત્સવ ઉજવવાનો દિવસ. આપણે બધા સાથે સમૂહમાં મળી બાપાશ્રીના ગુણગાન ગઈશું, બાપાશ્રીનો મહિમા વિશેષ ને વિશેષ સમજવા પ્રયત્ન કરીશું. ગુરુ પૂર્ણિમાનું ખાલી હિન્દુ સંપ્રદાયમાં જ નહીં પણ તમામ સંપ્રદાયોમાં ખૂબ મહત્વ છે. વર્ષમાં એક દિવસ ગુરુ પૂર્ણિમાનો દિવસ આવે છે, અષાઢ સુદ પૂનમ. અને ગુરુ પૂર્ણિમાના દિવસે સામાન્ય રીતે જેમ હમણાં જ વિવેકે કહ્યું એમ ઇટ્સ ફોર ગ્રેટિટ્યુડ, આભાર માનવાનો દિવસ છે, એમને પ્રસન્ન કરવાનો દિવસ છે. અહીંયા આપણા ગુરુરાજ જટાશંકર બાપાશ્રી જે હરિરૂપ છે એ આપણી પાસેથી કશું માંગતા નથી. એમને આપણી પાસેથી કોઈ જ આશા નથી સિવાય કે આપણે મન કર્મ વચને તેમના થઈને રહેવું. એમની વિશેષ
ભક્તિ કરવી, એમની અનુવૃત્તિમાં રહેવું, એમની આજ્ઞામાં રહેવું, એ જ જોઈએ છે. એ સિવાય બાપાશ્રીને આપણી પાસેથી બીજું કંઈ જોઈતું નથી. પરંતુ આપણી સામે ફરજ છે કે જે બાપાશ્રી આપણા પાસેથી આજે આપણે વાત કરીએ, એક્સપેક્ટેશન કરતા હોય, તો આપણે એમને પ્રાર્થના કરવી કે આપણે જરૂર એમાં પૂરા પડીએ. ગુરુ પૂર્ણિમાના દિવસનો આ શ્લોક, ધ્યાનમ મૂલમ ગુરુર મૂર્તિ, પૂજા મૂલમ ગુરુર પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. છેલ્લું આ સેન્ટેન્સ સમજવા જેવું છે. મોક્ષ મૂલમ ગુરુ કૃપા, પણ આપણે એને આગળ જોઈશું. અનંત કોટી બ્રહ્માંડના નાથ ભગવાન સ્વામિનારાયણ આ લોકમાં પહેલી અને છેલ્લી વાર પધાર્યા. સંવત 1837 ચૈત્ર સુદ નોમના દિવસે પ્રભુ પ્રગટ થયા. 49 વર્ષ રહ્યા. મહારાજને વિચાર થયો કે હવે આ લોકમાં આવીને મારે જે કંઈ કાર્ય કરવા હતા એ હવે પૂરા થયા છે. જેમ કે સંપ્રદાયનો ખૂબ ફેલાવો કર્યો, મંદિરોની સ્થાપના કરી, શાસ્ત્રોની રચના કરાવી, પોતાની જગ્યાએ પોતાના દત્તપુત્રો અયોધ્યા પ્રસાદજી મહારાજ અને રઘુવીરજી મહારાજને અમદાવાદ દેશને વડતાલ દેશની ગાદી સોંપી. એટલે પ્રભુને થયું કે હવે જે કંઈ મારે કરવું છે એ તો પૂરું થઈ ગયું. અને એટલા માટે મહારાજ સંવત 1886 જેઠ સુદ દસમે આ લોકમાંથી વિદાય થઈ સ્વધામ પધારી ગયા. મહારાજના આ બધા જે મુખ્ય કાર્યોમાંનું સૌથી મુખ્ય કાર્ય જો કોઈ હોય તો જીવનું આત્યંતિક કલ્યાણ કરવું. કારણ 1837 ચૈત્ર સુદ નોમ પહેલા અક્ષરધામના દ્વાર ખુલ્લા જ નહોતા થયા. એટલે મહારાજ ને એમના અનાદિ મહામુક્તો એ કાર્ય કરવા માટે તો અહીંયા પધારેલા. મહારાજ સ્વધામ પધારી ગયા પછી પોતાનો આ આત્યંતિક કલ્યાણનો મોક્ષનો માર્ગ ચાલુ રાખવા માટે ભગવાને પોતાના 3 અનાદિ મહામુક્તોને આ લોકમાં મોકલ્યા. અને સમાધિ પ્રકરણ દ્વારા મહારાજે 3 અનાદિ મહામુક્તોને આપણા કલ્યાણના માટે પ્રસિદ્ધ કર્યા. મહારાજે જો પ્રસિદ્ધ ના કર્યા હોત તો એમને ઓળખાણ જીવને ક્યાંથી થઈ હોત. જગતમાં એવા તો ઘણાય ગુરુઓ છે અને એમના ઘણાય શિષ્યો છે જેમના માટે ગુરુ જ એમનું સર્વસ્વ છે. આપણા માટે આ એક મોટો ફરક છે કે આ 3 અનાદિ મહામુક્તોને મહારાજે સમાધિ પ્રકરણ દ્વારા 125 વર્ષ પહેલા પ્રગટ કર્યા. 3.5 મહિના સુધી સમાધિઓ અને 750 પરચાઓ આપી અને પ્રભુએ આ મોક્ષ માર્ગને ચાલુ રાખ્યો. આ 3 અનાદિ મહામુક્તો માના એક અને ત્રણેયમાં સૌથી ઉંમરમાં નાના એવા જટાશંકર બાપાશ્રી નો આપણને મેળાપ થયો. આપણે બધા ભાગ્યશાળી છીએ કે બાપાનો મહિમા વિશેષ ને વિશેષ સમજાવનાર એવા મહામુક્તો આપણને મળ્યા છે, જે આપણને લગભગ દર વીકે અને જ્યારે બને ત્યારે આ બાપાશ્રીના મહિમાને અને જ્ઞાનની વાતો આપણા હૃદયની અંદર ઉતારી રહ્યા છે. આપણે સમાધિ પ્રકરણને હમણાં જ થોડા મહિનાઓ પહેલા બહુ ભવ્ય રીતે ઉજવ્યું. 125 વર્ષ, 125 વર્ષ થઈ ગયા. બાપાશ્રીએ કહ્યું, કોઈ પણ વક્તા હોય એના માટે બાપાશ્રીએ કહ્યું કે જ્યારે સભામાં કઈ વાત કરો
ત્યારે હળવદ ને ધોળકાની સમાધિનું બીજ લાવજો. કહેતા એ સમાધિનું મહત્વ બતાવજો. અને એટલા માટે જ આપણે સમાધિને ખૂબ દિવ્ય રીતે ઉજવી. આમ તો અનાદિ મહામુક્તનો જે મહિમા છે એ કોઈ જુદી જ વાત છે. જેમ કે ખદ્યોતથી મહાતેજ પર્યંત મુક્તોના ભેદ કયા, આ એનાથી ઉપરની જે સ્થિતિ છે અનાદિ મુક્તની સ્થિતિ છે. સ્પષ્ટ કર્યું કે અનાદિ મુક્ત છે એ મારો અવતાર છે અને હું તેનો અવતારી છું. આ ભગવાનનો અવતાર આપણને મળ્યો છે. અને એ બાપાશ્રી આમ તો 3 અનાદિ મહામુક્તોમાં હરિચરણદાસ સ્વામી નાની ઉંમરે 54 વર્ષની ઉંમરે વહેલા ધામમાં પધારી ગયા હતા. અબજી બાપાએ કચ્છ બાજુના દેશોમાં અને બધી જગ્યાએ મોટી ઉંમર સુધી આ સુખ આપ્યું. અને છેલ્લે રહ્યા જટાશંકર બાપાશ્રી, જેમણે આ કલ્યાણનો માર્ગ બહુ સુગમ કરી દીધો. જેને જોઈએ તે આવો મોક્ષ માગવારેલો, એવું અહીંયા બાપાશ્રીએ કર્યું. બસ એક બાપાશ્રીનો આશરો, એક વિશ્વાસ, એમનો એક આધાર. અને બાપાશ્રી ઇવન એમ સુધી કહ્યું કે અરે ભૂત વળગ્યું હોય એ સહેલાઈથી નથી છોડતું, તો હું તમને કેમ છોડીશ? ખાલી કરવાનું શું છે? આપણે એમને વળગવાનું છે. મન કર્મ વચન એમને વર્ગવાનું છે. આમ બાપાશ્રી એમ કહ્યું કે જીવન જેવું કીર્તનમાં સરસ કહ્યું સ્વામી, જીવનને જીવ સાથે જડ્યો છે, જીવનને જીવ સાથે જડ્યો છે, જડે સોનામ મણી જેમ. એમ આપણે જીવને બાપાશ્રી સાથે જડી દેવાનું છે. બાપાશ્રીની અંદર આપણે રસબસ થઈ જવાનું છે. એટલે બાપાશ્રી જેની સાથે રસબસ થયેલા છે, બાપાશ્રી ક્યાં છે તો મહારાજની મૂર્તિમાં રસબસ છે. એ મહારાજની મૂર્તિનું દિવ્ય સુખ બાપાશ્રી આપણને આપે. જ્યારે આપણે બાપાશ્રીમય થઈ જઈએ ત્યારે બાપાશ્રીના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે હે બાપાશ્રી, આજના આ ગુરુ પૂર્ણિમાના દિવસે અમારા સૌની ઉપર ખૂબ ખૂબ રાજી રહેજો. તમારા આશીર્વચનો, તમારો આશીર્વાદનો હાથ હંમેશા અમારા મસ્તક ઉપર રહે, એવી બાપાશ્રીના ચરણોમાં પ્રાર્થના. અને બાપાશ્રીના સૌ આ ભગવદ ભક્તો, રુચિવાળા હરિભક્તોને ખૂબ ખૂબ સાષ્ટાંગ દંડવત પ્રણામ સહિત ખૂબ હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય. વહાલા વહાલા બાપાશ્રીની જય. વિવેક. Jisomnaran Vala Bapashri Jai, and what an amazing start to this celebration that we are having. And we look at what it is meant for, right? We're gathering to be one once again to celebrate what Maharaj himself had started. And Tejan Mama gave a great summary of when Swaminarayan Bhagwan came. April 2nd, 1781 was the Western calendar date. Chaitra Sud Nom, 1780 was, sorry, I think it's, don't worry about the Vikram Samvat part of it, but Chaitra Sud Nom and April 2nd, 1781, Maharaj came on earth for 49 years, set an example for us all to have a pathway to Akshardham, something that was never available through years and years and years and avatars that came to give the best message and the direct access to Supreme Lord himself. But it took Swaminarayan Bhagwan to come, and after leaving,
the way that his methodology was to allow for people to really truly understand was to have an experience of their soul being connected to God and God's home. And so when you look at it, Samadhi Prakaran was something that 125 years ago this year, Bhagwan Swaminarayan did himself. But before that, obviously, he set up all of our 9 mandirs. He set up our whole Dharmakul leadership, acharyaship, and holyship, right? And you look at all of that, plus the santo and the whole system of how a satsang can be effective. And the greatest power play that he did is he gave us the understanding of beyond an ekantik mukt, that there is the anadi mukt. And Teja Mama gave a great summary as Bhagwan gave 3.5 months of time in Harwad and Dhodka. In those mandirs, 125 years ago, Samadhi Prakaran or Samadhi in transcendental experiences. That's what Samadhi is. It's transcending the body with the soul, being able to be in presence of God in different places. And so during that 3.5 months, Swaminarayan Bhagwan recognized, acknowledged, validated that he has sent 3 of his Anadi Mahamukto. And that is Haricharan Das Swami, Abji Bapa, and Jatashankar Bapa. And the reason I say that in that order is based on the time that their ages were. Haricharan Das Swami was about 34. Jatashankar Bapa was 15 years old. Abji Bapa was 55. So this whole setup, Bhagwan Swaminarayan said, I've sent 3 Anadi Mukto, and I'm acknowledging them to the world that they are my avatar and I am the avatari. And so with that, today our Guru Raj Jatashankar Bapa is being celebrated. And really, at the end of the day, the focus has been that Jatashankar Bapa simply wants to have our affection and our commitment, our submission to his shelter to provide the greatest victory of our cycles of birth and death in our soul is to go to Akshardham, or to be in service of God in Akshardham. And these Anadi Mukto are literally inside Maharaj, inside Akshardham. So we have that opportunity. And with that Samadhi Prakaran, we celebrate, the fact that we've been given. There's no way we could have found or even searched for, right? But we're given these Anadi Mahamukta. So with that, I'm going to hand the mic and the screen over to Thakur Uncle. Yes, Somnaran, Bapashri Nijay. સરસ. આજે આપણે ગુરુ પૂર્ણિમા માટે ભેગા થયા. ગુરુ પૂર્ણિમાને ઓલમોસ્ટ બીજા 15 દિવસ તો થઈ જ ગયા. ઓપ્સ, ક્યાં બેઠું? ગુરુ પૂર્ણિમાને 15 દિવસ થઈ ગયા ઓલમોસ્ટ. 1 દિવસ બાકી છે અમેરિકા માટે. ઇન્ડિયા માટે 15 પૂરા, કારણ કે અમોસ ગઈકાલે છે, આજે રાતની છે, અને અમેરિકામાં આવતીકાલે છે. એટલે આ બહુ સરસ દિવસ છે, શીખવા જેવો. ગુરુ પૂર્ણિમા વ્યાસ ભગવાને પ્રસ્તુત કરેલી, અને એ પૂર્ણિમા ત્યારથી ચાલતી આવી છે. હિન્દુ સંપ્રદાયમાં એનું મહત્વ બહુ જ મોટું છે. બીજા સંપ્રદાયમાં છે, પણ હિન્દુ સંપ્રદાયમાં મોટું છે.
વિશેષ જે અજ્ઞાનના અંધકારમાંથી જીવને જ્ઞાનના પ્રકાશમાં લઈ જાય, જે ભગવાનનું અપર સ્વરૂપ હોય એવા ગુરુના ઋણમાંથી મુક્ત થવાનો દિવસ એટલે પૂનમ. ગુરુ પૂર્ણિમા કેમ અષાઢ મહિનામાં જ આવી એમ ઘણા વખત થાય, અને એ સત્ય. ચાતુર્માસ નો બીજો પહેલું જ પૂનમ. ભગવાન છે તે બલિના બંધનમાં આવી ગયા અને ચાતુર્માસ સુધી એના દરવાજે ઉભા રહે છે. હવે અષાઢી પૂનમ એટલા માટે ઉત્તમ છે કે તે દિવસની પૂનમ જે છે તે ગુરુ પૂનમ છે, અને તે પૂનમને દિવસે ચંદ્ર 16 કળાએ યુક્ત પ્રકાશે છે. બાકીની બધી પૂનમોએ 16 કળાએ યુક્ત પ્રકાશતો નથી, અને એ પ્રકાશના કારણે ચંદ્રકાંત મણિ હોય એના પર સોનાનો વરસાદ વરસે છે. જો સંબંધ કેટલો સરસ બતાવ્યો છે. માયિક વસ્તુને દિવ્ય વસ્તુનો સંબંધ થયો તો સુવર્ણનો વરસાદ વરસ્યો. આપણને ગુરુ મળ્યા, આપણને કેવા ગુરુ મળ્યા છે કે જે વાચ્યાર્થ નથી મળ્યા. આપણને જે ગુરુ મળ્યા છે તે લક્ષ્યાર્થ મળ્યા છે, અને તે ભગવાને આપ્યા જ પાછા. આપણે જો શોધવા ગયા હોત તો ક્યાંય અટવાઈ જાત, પણ મહારાજે સમાધિ પ્રકરણ દ્વારા પ્રસિદ્ધ કરી ને આપણને સાચી વસ્તુ આપી. જેમ પૂનમ મેં છે આપણને સુવર્ણનો વરસાદ આપ્યો, તેમ આપણને અનાદિ મુક્તોએ આપણને પુરુષોત્તમ રૂપ કર્યા. હઈ રસ્યા સંગ જીવ મિશ્રી પય માહી ભળી. એટલે ગુરુ મળ્યા છે બહુ સરસ આપણને. આપણે એવા ગુરુનો જો સંગ રાખ્યો છે તો આપણા મોટા ભાગ્ય. કારણ કે ગુરુ તો બધાય કે છે ગુરુ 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 ગમ વિનારે, આત્મજીના વિનારે, બ્રહ્મના ભાગ્યા વિનારે, લખ 84 નહીં મટેજી. ભાઈ એટલે આટલું તો આપણે જોવું. ગુરુની ના ગમતામાં આપણે થવું જ પડશે. આત્માને જીવ છે એને આત્મા કરવો પડશે. ને બ્રહ્મના ભાગ્યમાં આપણે પ્રવેશ કરવો પડશે, તો જ આપણી લખ 84 મુક્ત માંથી આપણે મુક્ત થઈશું. બ્રહ્માનંદ સ્વામીએ પણ ઘણું સરસ કહ્યું છે, બહુ વિચારવાનું છે. બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું, ગુરુ ગુરુ કહત હૈ સકલ સંસાર, એસે જગ ભરમાયા હૈ. જગતમાં કે આવું તો જોવા મળે જ છે આપણને. તો અને ખોટાઈ નથી આપણે કહેતા એમને, કારણ કે એમની પાસેથી તમને માઇક જ સુખ મળે છે, કારણ કે એમને આવરણ ભેદવાની શક્તિ નથી. એમને આવરણ ભેદવાની શક્તિ નથી, પણ એ તમને ભગવાનની વાતો કરે, તમારામાં ભાગવત અંગ ઉદય કરે. તમારામાં ભાગવત અંગ ઉદય કરે, પણ અંગ જે છે તે માયામાંથી નિર્બદ્ધ થતું નથી. એટલી તકલીફ છે મોટી. ને આપણે છે તે માયાના સુખની અંદર જ બરોબર ભરમાયા છે, કારણ કે માયાનું સુખ આપણને બહુ જ પજવી રહ્યું છે, પણ આપણે એને શોધી એનાથી છૂટતા નથી. ચંદ્ર જેવો ચંદ્ર પણ વિચાર કરો, એટલે તેને પણ દોષ લાગ્યો, તો આવતીકાલે જે અમાસ્યા તે એને દોષ લાગ્યો છે અપરાધનો, કારણ કે એક બતાવે છે આપણને કંઈક,
દિવસ સારો હાથમાં આવી ગયો છે આપણને, અમાસ ના દિવસ, એટલે પૂનમ ને અમાસ. એટલે આ વિચાર એ કરવાનો છે કે આપણે અમાસની જેમ ગુમાવી ના બેસીએ બધું. તો આપણને વસ્તુ બહુ સરસ મળી છે ગુરુની. આવા ગુરુ મળવા અતિ દુર્લભ, અનાદિ મુક્ત સનાતન, જે ક્યારે ભજીને થયા નથી, જે આપે આપ ही લખાયા है, ऐसे ગુરુ મિલા છે આપણને. તો વિચાર કરો કે આપણા કેટલા મોટા ભાગ્ય. એટલે આપણા ભાગ્યને ધક્કો ન લાગે એના પર વિશેષ ખ્યાલ રાખવો. મનુષ્યનો દેહ મળવો દુર્લભ, તે આપણને મળ્યો છે. ટૂંકાણમાં આપી દઉં જરા નાનકડું, તો કે આપણા 8 અબજ ને 64 વર્ષ જાય ત્યારે બ્રહ્માનો 1 વર્ષ 1 દિવસ થાય. વિચાર કરો તો આપણું જીવન કેટલું છે, 80 કે 100, તો કેટલા ટલ્લા માર્યા હશે આપણે. તો એ ટલ્લામાંથી નીકળવું છે આપણે. તો ગુરુ પૂનમ આપણને બહુ જ મદદરૂપ કરે છે, બહુ જ દિશ બતાવે છે. અને બાપાની વાતો, અબજી બાપાની વાતો, હરિચંદ્ર સ્વામીની વાતો અને વચનામૃત, વચનામૃતના પ્રકરણો બધા જોઈએ તો એ જો એ કોનો માતરને જો રીડ કરીએ ને તો આપણું અંગ છે ને ભગવત બની જાય. કારણ કે જમાનો બદલાયો છે. ગુણાતીતાન સ્વામી કહ્યું છે દેશ કાળ બદલાયા છે. હવેના દેશકાળમાં બધું આ જોવા મળશે ને મળે છે. તે શું? તો કે જીવાત્માને છે, માનવીને રૂપિયામાં મન. ગુણાતીતાન સ્વામી કહ્યું. અને સાધુને લુગડામાં મન. પણ હવે તે વધી ગયું છે. તો હવે મનુષ્યને લુગડામાંય મન અને રૂપિયામાંય મન, ને સાધુને પણ એવું થયું, કપડામાંય મન અને રૂપિયામાં મન. હવે વિચાર કરો, ગુરુ હોદવા ક્યાં જશો? મળ્યા છે તેને હાચવી લો, અંગને સુધારી લો. તો ફરી મનુષ્યનો દેહ મળવો દુર્લભ. બહુ સરસ ભગવાને આપણને અવસર આપ્યો છે કસરત ટાળવાનો, જીવને આત્મા બનાવવાનો. જો આપણા આત્મા હૃદયમાં ભગવાનના દર્શન જો નહીં થાય ત્યાં સુધી આપણે હજુ કસરમાં છે. અને કસર ટાળવી ઘણી કઠિન છે. દેહ ભાવ પુષ્કળ નડે છે આપણને. દેહ ભાવ પુષ્કળ નડે છે. તો દેહ ભાવથી મુક્ત થવા માટે બાપાની વાતોમાં બાપાએ બહુ જ આપ્યું છે. જો કોનો માત્ર રીડ કરતા આવડે તો. અને પૂર્ણ વિરામ, ક્વેશ્ચન માર્ક અને આશ્ચર્ય ચિહ્ન, આ બધી વસ્તુ જો વાંચતા આવડે તો આપણે બાપાને ઓળખી શકીએ એવું છે. બાપા કરે કંઈક બનવાનું નથી. પહેલા તો બાપાની અનુવૃત્તિમાં રહેવાનું છે. અનુવૃત્તિ એ મહત્વનું છે. અને વચનમાં રહેવું એ અઘરું છે. વચનમાં, કારણ કે વચનમાં મનાવાનું નથી. નહીં તો બાપાએ ઘણું આપ્યું છે. આપણે સુધર્યા? આપણે નિર્વાસનિક થયા જ નથી. એટલે પહેલી વસ્તુ તો આપણે ત્યાં જ કસર છે આપણી મોટી, દેખાય છે નજર સામે. એટલે આપણે આ ગુરુ પૂનમનો મહાત્મા સમજવાનું છે એટલું કે જેમ 16 કળાયુક્ત ચંદ્ર ખીલે છે તે દિવસે, તેમ આપણે 16 કળાએ યુક્ત આપણા અંગને બનાવવાનું છે. આટલું જ કરવાનું છે. બાકી હજુ તો બધું ઘણું છે, પણ હવે આપણે સમયનો અભાવ હોય બધો, એટલે એ વસ્તુ બધી કહેવા જઈએ તો બીજું રહી જાય. એટલે એના કરતા અહીંયા હવે હું સ્ટોપ થવા માંગુ છું. અને સૌને મારા ઘણા હિતપૂર્વક જય સ્વામિનારાયણ. હું બોલ્યું ચાલુ માફ કરજો.
કારણ કે કહેવા બેસીએ ત્યારે ઘણા વખત અઘટિત બોલાઈ પણ જાય. પણ માફ કરીને રાજી રહેજો. તમે તો બધા બહુ દયાળુ છો. અને તમારા મોટા ભાગ્ય છે મારા કરતા પણ વિશેષ. એટલું મને દેખાય છે. એટલે સૌ આનંદથી ભજન ભક્તિ કરતા રહેજો. અને વધેલું જીવન છે તે બાપાના ચરણ સેવામાં નિમગ્ન કરીને રાખજો. એ જ સૌને મારા ઘણા ઘણા દંડવત છે. જય સ્વામિનારાયણ ને અભ્યર્થના. ઓકે, વિવેક, go ahead. Thank you so much, Thakur Uncle. And as we look at today's celebration, a recognition of our time to really honor Jata Shankar Bapa, our guru, and you look at the foundation of how this whole system is started in Hinduism. And Thakur Uncle explained, the value of what it means to have a guru and what it means to have somebody show us the path. And the saying in America or in English is that when the student is ready, the teacher will appear. Yes. So it's never that, the teacher runs around trying to teach people, right? So we are so grateful and so fortunate that in this Ruchimandal and everybody who's listening live or during the recording, that for some reason, somehow, we have been given and are in a place where we have a sign that we can be students. But as Thakur Uncle mentioned, it's our responsibility to raise our hand and say, I want to learn, or I want the pathway, and I want to be with Anadi Mahamukto, and I want to be with Purna Purushottam Narayan, and I want to acknowledge that it takes these Samadhi Prakaran for Bhagwan to give us these Anadi Mukto, that we were able to take the opportunity. And now it's our chance to keep the opportunity or to really value it. And today we take this time out as we celebrate. There's so many ways that Bapashri has given us a clear path. And, they aren't complicated. They aren't doing, hundreds of mara a day or sitting in meditation for weeks in silence. There's no heavy duty effort, but there is a commitment. And, it's an opportunity. When Bapashri wrote in Vachnamrit, or he wrote about the Vachnamrit, and basically he said the whole essence is that we have to become without addiction, nirvasanik. And it takes a lot living in this world of, that given the space that we're in and the time that we are, that it makes, those are the efforts, is what I'm saying. And the beauty is that those efforts is what can earn us the ultimate reward, right? If anybody's listening and they play the video games, right? There are different codes or different things that you can do to have super powers. So when you're playing and if you use the controller and you go left, right, up, down, A, B, boom, you become this superpower. You can do all this stuff. So those code Bapashri has given us, and he's made that commitment for us. And to say at the end of our life, whatever's missing, I'm going to fill it in. But when will they do that? Or when will our gurus, or when will Jata Shankar Bapa do that?
when we've committed to him, when we've shown that we are committed to his process of being in his shelter, following his commands. Well, are they anything different? No. That's the beauty here, is that what Swaminarayan Bhagavan started in this system, the recognition, as Tejan Mama said earlier, was that focus on them. While Maharaj said, I've sent them, focus on them, stay with our Gadis and our Acharyas, never falter from that, continue to give financially to our the whole system. Nothing has changed, but we got a cheat code. We got the code in the game to have the superpowers. And it's not that we have the superpowers inside of us and it comes out, it's being given to us. So it's a great day to honor and give gratitude to what Maharaj has gifted us, what our Anadi Mahamukto represent, and how much our powers are by staying in the shelter of these Anadi Mahamukto. So with that, I'm gonna pass the mic to Ghanshyam Mama. Thank you, Thakur Uncle. Thank you, Tejan Mama. And so excited to be in our 125th year of this Samadhi Prakaran, and more to celebrate together in this Ruchimandal. This Swaminarayan Bapani Jai. Bapani Jai. સહજાનંદ સ્વામી મહારાજની જય. અનાદિ મહામુક્તરાજ વાલા પૂજ્યપાદ બાપાશ્રી જટાશંકર બાપાશ્રીની જય. અનાદિ મહામુક્તરાજ વાલા અબજી બાપાશ્રીની જય. અનાદિ મહામુક્તરાજ વાલા સ્વામી હરિચરણદાસજીની જય. સર્વે અક્ષરધામના અનાદિ મહામુક્ત મંડળ की જય. બાપાશ્રીના સૌ નાના મોટા ભગવત ભક્તોને આજની આ દિવ્ય સભાની અંદર જાજા હેતથી દંડવત પ્રણામ સહિત જય સ્વામિનારાયણ. વાલા બાપાશ્રી આપણા સર્વનું ખૂબ ખૂબ મંગલ કરો, यही હૃદયની પ્રાર્થનાની સાથે આપણા જેવા આનંદ મુમુક્ષુ આત્માઓ જેનું આત્યંતિક કલ્યાણ કરવાને માટે આપણા સર્વના ગુરુપદની અંદર જેને ભગવાન શ્રી હરિએ મોકલ્યા છે, પોતાની જ નિજ મૂર્તિમાંથી સંકલ્પ કરીને ભગવાન શ્રી હરિનો શું સંકલ્પ છે? મહારાજનો સંકલ્પ છે અનંત મુમુક્ષુ આત્માઓ મારી મૂર્તિના સુખને પ્રાપ્ત કરે. આ ભગવાન શ્રી હરિનો સંકલ્પ છે અને એ સંકલ્પને પૂર્ણ કરવાને માટે ભગવાન શ્રી હરિએ પોતાની જ જે દિવ્ય મૂર્તિ છે એમાંથી આવા ત્રણ સ્વરૂપોને આજ્ઞા કરી છે. એ ત્રણ સ્વરૂપોને આપણી સમક્ષ અહીંયા આગળ મૂક્યા છે. જે એટલા સ્વતંત્ર છે, એટલા સિદ્ધ છે, એટલા સ્વતંત્ર છે, એટલા સિદ્ધ છે કે જે ભગવાન ધારે તે કરવાને સમર્થ છે. એમ એવા આ હજુરી નાદી મહામુક્તો એ પણ એટલું જ કરવાને સમર્થ છે. અને એટલા માટે એવા જે ભક્તો જે છે અને એની ભેટ જયારે ભગવાન શ્રી હરિ તમને મને જયારે આપે ત્યારે સર્વશ્રેષ્ઠ કોઈ ગુરુ હોય તો આ બ્રહ્માંડમાં એ છે. બસ આપણને ભગવાન શ્રી હરિએ પોતાનું જ સ્થાન હતું એની અંદર બે ભાગ કર્યા છે, વડતાલ દેશ, અમદાવાદ દેશ, અને એની ઉપર પોતાના જ ધર્મકુળની અંદર આચાર્ય પદની સ્થાપના કરી છે. એ પણ આપણા ધર્મગુરુ છે, જેની આજ્ઞામાં રહી અને આપણે તન મન અને ધનથી આચાર્ય સ્વરૂપની આપણે સેવા કરી. આ ત્રણેય અનાદિ મહામુક્તોની જેટલા જેટલા એના આશ્રિતો છે એ બધા એને આવા અનાદિ મુક્તોએ આજ્ઞા કરી છે. બે દેશમાં રહેજો, બે ગાદીમાં રહેજો, બે આચાર્ય મહારાજોની તન મન ધનથી સેવા કરજો. આ બધી ભગવાન શ્રી હરિની જે આજ્ઞાઓ છે બરાબર એનું જ અનુસંધાન આવા હજુરી અનાદિ મહામુક્તોએ પોતાના આપણા જેવા એના દ્રઢ આશ્રિતોને એના જીવની અંદર આ વાત શીખવી છે. અને એટલે ક્યારેય કોઈ દિવસ ભગવાનની એ જે આજ્ઞા છે એમાંથી આપણે બહાર નીકળવાનો કોઈ સંકલ્પ સરખો આપણાથી કોઈ દિવસ થતો નથી, આપણે કરતાય નથી. કારણ કે એમાં આપણી પાસે જેને કહીને કે એમાં લૂઝ સિચ્યુએશન છે, એમાં કોઈ વિન વિન સિચ્યુએશન છે જ નહીં. એમાં ભગવાન કુરાજી થાય છે. આપણા આવા ગુરુપદે ભગવાન શ્રી હરિએ તમને મને આપ્યા છે એ પણ આપણાથી નારાજ થાય, આપણાથી કુરાજી થાય છે. અને એટલા માટે એમાં રહી અને ભજન ભક્તિ કરવી છે. એનો ઉપયોગ શું છે? અનાદિ મહામુક્તોનો ઉપયોગ ગુરુપદે શું છે?
તો ભગવાન શ્રી હરિની જે અદ્ભુત પરાવાણી છે, વચનામૃત છે, એની અંદર જે ભગવાન શ્રી હરિએ આપણા આત્યંતિક કલ્યાણ માટેની જે વાતો લખેલી છે અને જે વાતો તમને ને મને કરી છે, એ વાતોના રહસ્યો જે છે, એનો જે અર્થ છે, એ અર્થને સમજવા માટે આવા અનાદિ મહામુક્તો સિવાય બીજું કોઈ સમર્થ નથી. એનું કારણ એટલા માટે છે કારણ કે એ અનાદિ મહામુક્તો જે છે, ભગવાન સ્વામિનારાયણની મૂર્તિમાં રસબસ રહ્યા છે. અને એ રસબસ રહ્યા છે એટલે એ મૂર્તિનું જે જ્ઞાન, શાબ્દિક જ્ઞાન નહીં, વચનામૃત એ આપણી પાસે કેવું છે, શબ્દથી ભરેલું જ્ઞાન છે. પરંતુ એ શબ્દથી ભરેલું જે જ્ઞાન છે, એ જ્ઞાનની અંદર અનુભવ જ્ઞાન જો ભળી જાય, એની અંદર એમાં મર્જ કરવામાં આવે, તો આપણને આત્યંતિક કલ્યાણનો માર્ગ બહુ સુલભ થઈ જાય છે. અને એટલા જ માટે મહારાજ વચનામૃતની અંદર એમ લખે છે કે તમારા આત્યંતિક કલ્યાણની વાત અમે આ વચનામૃતમાં લખી છે. અને મેં લખી એટલું તમામ ધર્મશાસ્ત્રોમાં, વેદોમાં, ઉપનિષદોમાં, ભગવદ્ ગીતાની અંદર બધી જગ્યાએ લખેલી જ છે. પરંતુ જ્યારે સત્પુરુષ આ પૃથ્વીને વિશે પ્રગટ થાય છે, મહારાજે શબ્દ વાપર્યો છે, જન્મ લે છે એમ નહીં. ભગવાન મહારાજ પ્રગટ થાય છે એમ મહારાજ શબ્દ વાપરે છે. સત્પુરુષ જ્યારે આ પૃથ્વી ઉપર પ્રગટ થાય છે, ત્યારે એના મુખ થકી એ વાત જેમ છે તેમ યથાર્થ સમજાય છે. અને એટલા જ માટે મારે ને તમારે આવા સમર્થ ગુરુનો આશરો બહુ જરૂરી છે. આજ તમામ અહીંના યુવક મંડળ, ખાસ કરીને વિવેક અને બધા જે યુવા હરિભક્તો છે, અને એમનો એક આ શુભ વિચાર હતો કે આપણે આ ગુરુ પૂર્ણિમા ગઈ છે, તો આપણે બધા ભેગા થઈ અને આપણને જે ભગવાન શ્રી હરિ આપ્યા છે, અને એના જ્ઞાનને આપણે જરાક એને કંઈક ગીવ એન્ડ ટેક આપણે કંઈક આપીએ લઈએ. અને એટલા માટે આજે આપણે આ ભગવદ જેને કહે ને કે આ સત્સંગ સભાનું આપણે વર્ચ્યુઅલ માધ્યમથી આપણે એનું આયોજન કર્યું છે. સામાન્ય રીતે હમણાં જેમ પરમ ભગવદી તેજેન્દ્રભાઈએ કીધું, પરમ ભગવદી ઠાકોરભાઈએ પણ કહ્યું, બંને કહ્યું પણ બહુ કોટા ઓછો લાગ્યો, ઓછા પ્રમાણમાં કહ્યું. થોડું વધારે કહ્યું હોત તો આમ આનંદ આવે, મજા આવે, પણ એમને કોટો બહુ લિમિટેડ કરી નાખ્યો. સમય હતો આપણી પાસે. તો ગુરુ પૂર્ણિમા, ગુરુ અને પૂનમ, સુદ પડવો જેને કહેવાય, સુદ પક્ષની પહેલો દિવસ, એમાં ચંદ્રમા દેખાય છે. ત્યારબાદ એની અંદર પ્રકાશ વધતો જાય છે. એમાં એ પ્રકાશ શું વધે છે, તો કે સૂર્યનો પ્રકાશ જેમ જેમ એની અંદર વધતો જાય છે, તેમ તેમ બીજો દિવસ, ત્રીજો દિવસ, ચોથો દિવસ, એમ એમાં પ્રકાશ વધતો જાય છે. પરંતુ એ જે પ્રકાશ વધતો વધતો જ્યારે પૂનમ એટલે 15મો દિવસ જયારે આવે છે, 15th ડે જયારે આવે છે, જેને આપણે પૂનમ કહીએ છીએ, એ દિવસે એ ચંદ્રમા સંપૂર્ણ પ્રકાશ યુક્ત થાય છે. એથી અધિક પ્રકાશ એની અંદર કોઈ દિવસ આવવા માટે હવે બીજો કોઈ 16મો દિવસ બાકી રહ્યો નથી. કહેતા પૂનમને દિવસે એ ચંદ્રમા સંપૂર્ણ થાય છે. અને સંપૂર્ણ થયેલો ચંદ્રમા આગળ 1 થી 14 દિવસ પર્યંત એને જે શીતળતા અને જે અજવાળું જે પ્રકાશ આપણને આપ્યો છે, એના કરતા આ જે પૂનમના દિવસનો જે ચંદ્ર છે, એ આપણને સર્વશ્રેષ્ઠ જેને કે મેક્સિમમ જેને કહી શકાય, અધિકતમ પ્રકાશ અને શીતળતા એ તમને મને આપે છે. અને એટલા જ માટે એનાથી આગળ કોઈ સુખ નથી, એનાથી આગળ કોઈ જેને કહી કે શક્તિ કશું એ છે એની, સામર્થ્ય કશું નથી. અને એટલા માટે એ જે પૂનમ જે છે એ સર્વશ્રેષ્ઠ દિવસ છે. અને એટલા માટે એની આગળ ગુરુ શબ્દ મૂકીને ગુરુ પૂનમ. સમર્થ એવા ગુરુ હોય કે જે સંપૂર્ણ હોય, એમાં હજુ જ્ઞાન ઉમેરવાની જરૂર ન હોય. જે પોતાનું કલ્યાણ કરવાને માટે જેનો જન્મ થયો છે, એવો એ સંત હોય, એવો એ હરિભક્ત હોય,
એ ક્યારેય કોઈ દિવસ બીજાનું કે અન્યનું કલ્યાણ ક્યારેય નથી કરી શકતા, કારણ એ પોતાનું કલ્યાણ કરવા માટે જન્મ્યા છે. અને એટલા જ માટે એ ગુરુ કહી શકાય છે. પણ જેને કહે કે ગુરુ પૂર્ણિમાની અંદર જે ગુરુ શબ્દનો અર્થ છે એવા એ ગુરુ કહી શકાતા નથી. કારણ શું છે? એની પાસે પ્રકાશ છે, પણ એકમનો એટલે પડવાનો છે, બીજનો છે, ત્રીજનો છે, ચોથા દિવસનો, પાંચમનો, છઠનો, એમ એમાં પ્રકાશ છે, પણ એટલો જ છે. જ્યારે ભગવાન તમને ને મને આવા સમર્થ ગુરુઓની જ્યારે ભેટ આપે છે, પોતાની મૂર્તિમાંથી જ્યારે પ્રગટ કરે છે, ત્યારે એ સંપૂર્ણ, જેને કે જેમ પૂર્ણમાસી જે સંપૂર્ણ છે, એમ એ ગુરુ એવા સંપૂર્ણ છે કે જે તમને ને મને અપાર સુખ જેને કહીએ એ તમને ને મને આપી શકે એવા છે. શાસ્ત્રોની અંદર ગુરુનો મહિમા એકે એક સંપ્રદાયની અંદર લખેલો છે. કોઈ પણ સંપ્રદાય જાઓ, હિન્દુઇઝમની અંદર આપણે જોઈએ તો કેટલી ઉપાસનાઓના ભેદ છે. એમાં કોઈ પણ ઉપાસનાને આપણે પકડીએ તો એમાં ગુરુપદની વાત આવે છે. અન્ય ધર્મોની અંદર પણ આપણે જો જઈએ છીએ તો એની અંદર પણ ગુરુપદ આવે જ છે. કોઈક ને કોઈક તો એવા ઉચ્ચ સ્થાન ઉપર બિરાજમાન છે કે જે અન્યને કંઈક ને કંઈક આપી રહ્યા છે. અને એટલા માટે પરમ પૂજ્ય તેજેન્દ્રભાઈએ વાત કરી કે ધ્યાન મૂલમ ગુરુર મૂર્તિ. ધ્યાનનું મૂળ શું છે? ગુરુની મૂર્તિ છે. ધ્યાન મૂલમ ગુરુર મૂર્તિ, મંત્ર મૂલમ ગુરુર વાક્ય. મંત્ર શું છે? ગુરુનું જે વાક્ય છે એ આપણો મંત્ર છે. પૂજા મૂલમ ગુરુર પદ. આપણી પૂજા શું છે? ગુરુના ચરણારવિંદની પૂજા કરવી એ મારી તમારી એ પૂજા છે. અને મોક્ષ મૂલમ ગુરુર કૃપા. મોક્ષ ગુરુની કૃપામાં સમાયેલો છે. સમર્થ ગુરુઓની આ વાત છે. ભગવાન સ્વામિનારાયણ પણ આ લોકની વિશે જ્યારે પ્રગટ થયા છે ત્યારે સત્પુરુષના રૂપની અંદર જ પોતાની જેને ઓળખાણ આપી છે. જેને જેને ભગવાન મળ્યા છે એ બધાએ એને મોટા સત્પુરુષના રૂપમાં દેખ્યા છે. પહેલે જ દિવસે કોઈને મહારાજ મળ્યા અને એને શોધી લીધા, એને જાણી લીધા કે આ સર્વોપરી ભગવાન છે, એવું નથી બન્યું. ભગવાન જ્યારે આ લોકમાં પધારે ત્યારે એક સત્પુરુષના રૂપમાં સૌ એનો આશરો કરી ભગવાનની પાસેથી જ્ઞાન શીખવાને માટે એને સદગુરુના રૂપની અંદર એને જોયા છે. મુક્તાનંદ સ્વામી આરતી બનાવી છે તે પણ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સમર્થ સદગુરુના રૂપની અંદર સૌએ એને જોયા છે. એને ભગવાન તો ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી જેવા અનાદિ મહામુક્તોએ એને બનાવ્યા છે. સ્વયં ભગવાન હતા, પરંતુ એ ભગવાનનું ભગવાનપણું જે છે એ ઉજાગર કરવાને માટે તમને મને આવા અનાદિ મહામુક્તના રૂપની એવા સમર્થ ગુરુ જો મહારાજ આ લોકને વિશે પોતાની સાથે જો ન લાવ્યા હોત તો એ મહારાજ જેવા છે તેવા કોઈ ન ઓળખી શકત. આજે પણ જેમ કોઈ સંત મહાત્માઓની સમાધિઓ છે, એમાં જ મહારાજની પણ કોઈક સંત અને મહાત્મા તરીકેની કોઈક સમાધિ હોત, પરંતુ એની અંદર ભગવાનપણાનો જે ભાવ એને કાઢવાને માટે, જગાવવાને માટે આવા અનાદિ મહામુક્તોની જ જેને કહીએ કે સામર્થ્ય છે, એ સિવાય બીજું કોઈ આ કાર્ય કરી શકતું નથી. અને એટલા માટે તો મહારાજ એને પોતાની સાથે લઈને આવ્યા. એટલું જ નહીં, એનાથી અંતર ધ્યાન થાય ત્યારબાદ પણ આપણે એમ જોઈ શકીએ સંવત 1901 સંવત 1901 અબજી બાપાનું પ્રાગટ્ય થાય. 1917 સંવતની અંદર સ્વામી હરિચરણદાસજીનું પ્રાગટ્ય થાય. અને સંવત 1938 વાલા જટાશંકર બાપાશ્રીનું પ્રાગટ્ય હળવદમાં થાય. આ એની મૂર્તિના એવા અનાદિ મહામુક્તો છે જેને આ ભગવાન કેવા છે, કોણ છે, એની તમને મને ઓળખ આપે છે. અને એટલા માટે જેમ લખ્યું કે ધ્યાન મૂલમ ગુરુ, ધ્યાન, મંત્ર, પૂજા અને મોક્ષ ઇઝ ઇક્વલ ટુ અનાદિ મહામુક્ત ઇઝ ઇક્વલ ટુ ગુરુ ઇઝ ઇક્વલ ટુ વાલા જટાશંકર બાપા, વાલા અબજી બાપા, વાલા સ્વામી હરિચરણદાસજી. મહારાજે લખ્યું છે, ગુણાતીતાનંદ સ્વામીએ પોતે લખ્યું છે,
ગુરુનો મહિમા અપાર છે, પરંતુ ભગવાન શ્રીહરિએ એને એટલો અપાર નથી કહ્યો અથવા તો નથી કરવા દીધું. એનું કારણ મહારાજને ખબર છે. આગળ જતા કળિયુગનો પ્રભાવ વધે અને પછી બધાએ ગમે તેવા ગુરુઓ ગુરુ થઈ બેસે, ગમે તેવો સાધુ, ગમે તેવો હરિભક્ત ગુરુ થઈ બેસે અને બધા એને ભગવાન માનીને વળગી ન પડે. એટલા માટે ભગવાન શ્રી હરિએ આ ગુરુ પદને અથવા તો ગુરુનો જે મહિમા છે લખ્યો છે ખૂબ. પરંતુ આવા સમર્થ ગુરુ જે આપણું અત્યંતિક કલ્યાણ કરી શકે એવા સમર્થ ગુરુનો મેળાપ તો સ્વયં મહારાજ કરાવે. આજ 125 વર્ષ પૂર્વે થયેલી સમાધિઓ સંવત 1953 1953 એમાં હળવદની અંદર 55 દિવસ 55 ડેઝ અને ધોળકાની અંદર 50 ડેઝ એટલે 50 દિવસ સુધી 105 ડેઝ સમાધિઓ કરાવી છે. 3.5 માસ સુધી થઈ 750 મિરેકલ્સ તે વખતે મહારાજે આપ્યા છે. શું કરવા માટે? આવા પોતાના અનાદિ મહામુક્તોને ઇન્ટ્રોડક્શન કરવાને માટે. તો એવા સમર્થ ગુરુ એ તમને મને જ્યારે પ્રાપ્ત થયા હોય ત્યારે એની પૂજા કરવી, એના ચરણારવિંદની પૂજા કરવી, એનો અપાર રાજીપો લેવો, એની અપાર કૃપા આપણા સર્વજી ઉપર બની રહે, એના રૂડ આશીર્વાદ આપણી ઉપર રહે, એના બંને હાથ એ વરદ હાથ આપણા સર્વના મસ્તક ઉપર સદૈવ કાયમ રહે. એના માટે એના ઋણી થઈને રહેવું પડે. સદૈવ એમ કહે છે એ પ્રમાણે આપણે કરવું પડે. ત્યારે આપણને જો બ્રહ્માનંદ સ્વામીએ પોતાના કીર્તનમાં લખ્યું છે, આજની ઘડી રે ધન્ય આજની ઘડી, મેં નિરીખ્યા સહજાનંદ ધન્ય આજની ઘડી. ગુરુ કૂચી ગમસે ગયા તાળા ઉઘડી. મોક્ષનું દ્વાર ઉઘાડું કરવા માટે ગુરુરૂપ જે કી છે એની મારે તમારે જરૂર છે. આવું તો એના હજુરી અનાદિ મહામુક્તો પોતાના જેને કહીને કે પોતાનું જ્ઞાન જે છે, પોતાનું જે આત્માનું તત્વજ્ઞાન છે એમાં લખીને ગયા છે. કાં ગદ્યમાં, કાં પદ્યમાં, કાં વાતોમાં, કાં કીર્તનોમાં એ શબ્દો તમને મને લખીને ગયા છે. માટે એવા સમર્થ ગુરુ એ જ્યારે આપણી પાસે હોય ત્યારે આપણે સૌ એ સમર્થ ગુરુના શિષ્ય બની અને એવા શિષ્ય બનીએ કે ગુરુને આપણા ઉપર પ્રાઉડ થાય. જેને કહીએ ને કે આવો ગબરગંડા ગુરુ અરે ગબરગંડા શિષ્ય થઈ અને આપણે જો રહીએ તો ગુરુને આનંદ ન થાય, ઉપરથી એને દુઃખ થાય કે આના કરતા અહીંથી જાય તો સારું, કારણ કે એમાં રહે છે અને ગુરુનું નામ ખરાબ કરે છે. અને એટલા માટે આપણને જગતને જેવા ગુરુઓ મળ્યા છે ને એવા ગુરુ તમને મને નથી મળ્યા. આપણને ગુરુના રૂપમાં ભગવાન શ્રીહરિનું સ્વરૂપ મળ્યું છે. એ સ્વરૂપ ભગવાન શ્રીહરિના છે. મહારાજની મૂર્તિ એ સ્વરૂપી છે. માટે એવા સ્વરૂપ તમને મને મળ્યા છે. આજકાલની અંદર તમે જુઓ અંદર ખોટા ગુરુ, ખોટા સાધુ એના શિષ્યો પણ પોતાના ગુરુને એમ કે છે ગુરુ રૂપ હરિ એમ કરી અને એનું વર્ણન કરે છે. મારે ને તમારે તો એવું નથી, આપણને તો મહારાજે સ્વયં આપ્યા છે. અને એટલા માટે એવા જે ગુરુ એ આપણને જયારે પ્રાપ્ત થયા હોય ત્યારે ગુરુ પૂર્ણિમાનો જે દિવસ છે એ દિવસે આપણે એને યાદ કરીએ. આમાં શું છે, એ દિવસ એટલા માટે યાદ કરવો જોઈએ અને વર્ષમાં એક વખત એ દિવસ એટલા માટે આવે છે મને તમને એટલી તો ખબર પડે કે મારે કલ્યાણ કરવાનું છે. બાકીના દિવસોમાં આપણે જે કરીએ છીએ ને કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, ઉપાસના, દેવ મંદિર જવું, દર્શન કરવા વગેરે વગેરે આપણે જે કાંઈ કરીએ છીએ એની અંદર આપણે મોક્ષનો ભાવ ઓછો છે, પરંતુ આલોકના પદાર્થને પ્રાપ્ત કરવાનો ભાવ વિશેષ છે. અને એમાંથી તમને મને જો કોઈ પાછું કાઢતું હોય, આપણને પાછા આપણા પગને જો કોઈ ખેંચતું હોય તો એવા સમર્થ ગુરુના રૂપની અંદર ભગવાન શ્રી હરિએ આપેલા સ્વરૂપો છે. એના આજને દિવસે તને કીધું જો ના આને માટે તું મહેનત ન કરતો, એ તો આ બ્રહ્માંડમાં જે ભગવાનનું ભજન નથી કરતા તેને પણ આ લોકના તમામ સુખોની પ્રાપ્તિ થાય છે. મને ને તમને મળ્યું છે એના કરતા કોટી કોટી ઘણા સુખ એને પ્રાપ્ત થાય છે. એના માટે આ મહામુક્તો નથી, એના માટે આવા સમર્થ ગુરુઓ નથી. આ સમર્થ ગુરુઓ એટલા માટે છે કે જેના વડે કરી અને જેમ રસબસ હો રહી રસિયા સંગ યુ મિશ્રી પૈ માહી ભળી. જેમ મિશ્રી કહેતા સુગર જે છે, ખાંડ છે, એ દૂધની અંદર જયારે ભળી જાય છે અને પછી એકવાર ઓગળી જાય પછી એનું અસ્તિત્વ રહેતું નથી, એ દૂધ એકલું જ દેખાય છે. બરાબર એવી જ રીતે
આમાં સમર્થ ગુરુ જ્યારે તમને ને મને મળે છે ત્યારે જેમ દૂધમાં સાકરને ઓગાળી દેશે એમ તમને ને મને આપણો જે આત્મ સ્વરૂપ છે એક સામાન્ય ખદ્યોત જેવો જીવ જે છે સામાન્ય લાઇટિંગ બગ જેટલું જ જેની અંદર લાઇટ છે એને પોતાનું જે આ તેજ જે છે પોતાનું જે લાઇટ છે એની અંદર એને મર્જ કરી દઈ અને એટલો બધો વિશાળ અને એટલો એને મોટો કરી નાખે છે. અને એટલા માટે એવા સમર્થ ગુરુ ના રૂપની અંદર જ્યારે આવા ભગવાનના સ્વરૂપ આપણને મળ્યા હોય ત્યારે એને અહોરનિશ યાદ કરવા, એની સંપૂર્ણ શરણાગતિ, એનો ઉપદેશ આપના માથાની ઉપર હોવો જોઈએ અને એની આજ્ઞાની બહાર કોઈ દિવસ પગ ન મુકાય આપણાથી. એવું જીવન જ્યારે આપણે જીવીએ ત્યારે ખરેખર આપણે ગુરુ પૂર્ણિમાને આપણે સેલિબ્રેટ કરી કહેવાય. અહીંયા આગળ હું થોડું બ્રેક લઈશ. લેટ વિવેક ટ્રાન્સલેટ અને પછી પાછો આપણે આગળ વધીએ. Thank you, Ghanshyam Mama, for starting us off and recognizing how important this day of celebration is. I'm just going to switch this spotlight. And, when we're looking at what Maharaj once again started, there is no aspect of today's celebration or to what we are talking about in joy and honor and gratitude for today's Guru Purnima session that goes off of what Maharaj has set up, and as mentioned, the Dharmakul Mahima, the Sampradaya, the Gadis, the entire commitment, all the Anadi Mahamukta have completely always been connecting every soul back into that same structure system of our sampradaya. And as we look, today we're celebrating Guru Purnima, and the meaning of Guru Purnima is a guru is the guide, one that is capable of taking you somewhere. If you have to climb a mountain, if you don't have a guide that has gone up, it's very likely and very simple to get lost, to get in danger, and to ultimately, people could lose a life getting lost. And it's similar here. Without a guru, we have our Acharya Dharma Guru that has been set up by Bhagavan himself, so that this whole satsang can operate. And in the 125th year that we're celebrating what Maharaj did, he basically in Harwad and Dhodka, Dhodka was about 50 days, another 65 or so days, in total 105 days of samadhi that Maharaj was doing himself. And inside those days, over 750 divine miracle or miraculous episodes were conducted by Maharaj. And, prior to that time, 125 years ago, it was important to recognize and mention that Ghanshyam Mama was saying that in Vikram Samvat 1901, is when Abji Bapa was born. In Vikram Samvat 1917, 16 years later, Swami Haricharan Das Ji was born, or took a human form. That's when you recognize and you understand who these Anadi Mahamukta are, and their divine souls are known to us by Maharaj as Maharaj's Swarup or his avatar. You look at that, and Jatashankar Bapa took a human form in Vikram Samvat 1938. So you can see here there was a very wide difference. And the time when the Samadhi Prakaran happened,
if Abji Bapa was born 1901, or in this took the physical form, it wasn't until 1954, 1955, Vikram Samvat, okay, this is the Hindu calendar. 1954, 1955 is when the Samadhi Prakaran took place, and Maharaj said that these Anadi Mahamukta, I have given them my command to come and be doors, the guides, the gurus, to guide through this mountain of life to get to me at the top. And so you look at that, you know, Abji Bapa was 54 years old, 54, 55 years old. Hari Charan Das Swami was 34, and Jata Shankar Bapa was 15 years old at the time of this Samadhi Prakaran. So, you know, we are very blessed to recognize that Guru Purnima, it's simply put, there's no religion, there's no spiritual path that is not recognizing the value and the power of Anadi, or excuse me, of a guru, or the guide, or the shaman, or the you know, the wisdom giver, however you want to put it, right? And so as this day we celebrate, we want to recognize who we have been given by God himself, and recognize that it is a requirement, really, to be in the best efforts we can place to live a life worthy of having our Anadi Mahamukto given to us, and for us to be able to give back in that gratitude and that love and that respect and that admiration. So this was a quick break, and we'll pass the mic back to Pancham Mama. Okay, very nice. ગુરુ ની અંદર કેટલા બધા ગુરુ ગુરુ બધાય કરે છે. વેરી સિમ્પલ એક્ઝામ્પલ મેં મારી લાઈફમાં જે એક્સપિરિયન્સ કર્યો છે કે જ્યારે બહુ નાના હતા ત્યારે અમારા ગામની અંદર એક શિક્ષક હતા, જેને આપણે ગુરુ કહીએ, જે આપણને વિદ્યા ભણાવે છે. અત્યારે બધાની પાસે ગુરુ છે. આજે આપણા છોકરાઓ સ્કૂલમાં જાય છે, એમને પણ જે આજથી 40, 50, 70, 80 વર્ષ પહેલા જે આપણને ભણાવતા હતા એવા ને એવા જ ગુરુ આજે આપણા છોકરાઓને પણ ભણાવે છે. આપણા છોકરાઓ જાય છે સ્કૂલમાં, ભણાવે છે, અને સ્કૂલમાં સ્કૂલ બસમાં બેસીને ઘરે આવે છે. ઓલ્ડન ડેઝ ની અંદર જ્યારે આપણા જેવા ભણવા માટે સ્કૂલની અંદર જતા ત્યારે શિક્ષક ભણાવતા એમ, અને ત્યારબાદ છોકરાઓ બધા 5 વાગે એટલે બધા ઘરે આવી જતા, અને પછી આવે, થોડો સમય રમે, વળી પાછા જમે, અને જમી અને પછી 8 વાગ્યાનો સમય થાય, 8 o'clock at night time, એ જે શિક્ષક, જે ગુરુ હતા ને, એ ઘેર ઘેર લેન્ટર લઈ, તે વખતે ઇલેક્ટ્રિસિટી નહોતી, એટલે લેન્ટર લઈને ઘરે ઘરે ફરતા, અને કયા કયા છોકરાઓ એને ખાતરી કરતા કે એ ઊંઘી ન જાય, પણ એ થોડુંક ભણે, જે કાંઈ ભણાવ્યું છે તે ભણે, અને જે કંઈ હોમવર્ક આપ્યું છે તે ખાતરી કરતા કે એ ભણે. એમ આખા ગામની અંદર લેન્ટર લઈને ફરતા. 1 દિવસ 2 દિવસ પછી 3જે દિવસથી બધાને ખબર પડી કે હમણાં રૂટીન ચેકઅપ આવવાનું છે, એટલે બધા એલર્ટ થઈ જતા, ભણવા બેસી જતા, અને કંઈક ભણતા ભણતા તકલીફ થતી તો પૂછી લેતા. આ બધું વિનામૂલ્ય હતું તે વખતે, નો કોસ્ટ. આ ગુરુ ગુરુમાં ફેર છે. આધુનિક ગુરુ તમને જ્ઞાન આપી દે, જે શાસ્ત્રમાં લખ્યું છે એ તમને બતાવી દે બસ. પણ સમર્થ ગુરુ જે છે એ તમને જ્ઞાન શાસ્ત્રમાં લખ્યું છે તે બતાવે, એટલું જ નહીં પણ તમારી સાથે ને સાથે ચાલે, અને જ્યાં આગળ તમે કંઈક મુશ્કેલીનો અનુભવ કરો, જ્યાં આગળ તમે કંઈક અટકી પડો, જ્યાં આગળ તમે કંઈક રોકાઈ જાઓ કે હવે આગળ મને કંઈ સમજ પડતી નથી,
તો તે વખતે તમને એ સાથે રહી અને તમને એ ગાઈડ કરે છે, અને ગાઈડ કરતા કરતા ઠેઠ પરમાત્માનું જે સુખ છે ત્યાં સુધી તમે પહોંચો, એને માટે એ પોતે ખાતરી કરે છે, જવાબદારી લે છે. આ સમર્થ ગુરુનો આ પ્રભાવ છે. એના લક્ષણો જુદા એ રીતે પડે છે. જગતનો ગુરુ ભણાવીને છૂટી જાય પછી તું પાસ થાય તોય ભલે, અને ખેતરમાં મજૂરી કરે તોય ભલે. અને આત્માના જે આ ગુરુ છે એ જો એકવાર આપણે એના શરણની અંદર બેસી જઈએ, એકવાર આપણે એને સ્વીકારી લઈએ, આપ જેમ કહો છો તેમ મારે કરવું છે, તો એટલું ખાતરી રાખવી કે ઠેઠ ભગવાન શ્રીની મૂર્તિનો આનંદ અને સુખ ત્યાં સુધી તમને લઈ જવા માટે એ રાત દિવસ મહેનત કરશે. તમને જરાય આમ એને કહે ને કે તમને અલોન મૂકી નહીં દે, એકલા તમને નહીં મૂકી દે. એટલા માટે આવા સમર્થ ગુરુ જે છે આત્યંતિક આલોકની વિદ્યા ભણવાને માટે, આલોકની અંદર એજ્યુકેશન માટે પણ આપણે ટીચર્સની, ગુરુની, ગાઈડની જરૂર છે. બરાબર એવી જ રીતે આત્માનું જે કલ્યાણ કરવું એ રૂપ જે આધ્યાત્મિક, જેને સ્પિરિચ્યુઅલ રસ્તો કહેવામાં આવે, માર્ગ કહેવામાં આવે, એ જે સ્પિરિચ્યુઅલ વે છે એની અંદર પણ મારે ને તમારે આવા સમર્થ સત્પુરુષો ગુરુના રૂપની અંદર ભગવાન શ્રી હરિના સ્વરૂપો જે હોય એની ગાઈડનેસ, એનું માર્ગદર્શન તમારે મારે બહુ જ જરૂરી છે. ગુરુ એટલે શું? આ એક અદ્ભુત શાસ્ત્ર છે જેનું નામ છે આધ્યાત્મિક તત્વ આખ્યાનમ. આધ્યાત્મિક તત્વાખ્યાનમ. તત્વાખ્યાનમ એ એક જોઈન્ટ શબ્દ છે, પણ એનો જો જુદું કરીએ તો તત્વ આખ્યાન, માટે આધ્યાત્મિક તત્વ આખ્યાનમ. આ પુસ્તક ની અંદર એવું લખ્યું છે. આ પુસ્તક કોને લખ્યું છે તે જુઓ. આ પુસ્તકનો જન્મ થયો છે દાદા ખાચરના પિતા એબલ ખાચર અને ભગવાન સ્વામિનારાયણની વચ્ચે પ્રશ્ન અને ઉત્તરો થયા છે. જ્યારે એબલ બાપુ જ્યારે મૂંઝાતા અથવા તો પોતાના અંતરમાં કોઈ પ્રશ્નો ઉભા થતા, ત્યારે મહારાજની પાસે જઈ અને ભગવાનને એ પ્રશ્ન સંભળાવતા અને મહારાજ એનો ઉત્તર આપતા. આની નોંધ કોને લીધી? સતાનંદ સ્વામીએ આ નોંધ લીધેલી છે. એટલે આ આધ્યાત્મિક તત્વ આખ્યાનમ સતાનંદ સ્વામી રચિત ગ્રંથ છે. પણ એમાં સંવાદ છે એબલ ખાચર અને ભગવાન શ્રી હરિનો. આ પુસ્તકની રચના એટલા માટે થઈ કે વર્ષો જ્યારે નીકળી ગયા ત્યારબાદ શોભારામ શાસ્ત્રી, વડોદરાના મહાન પંડિત અને વિદ્વાન ભગવાન સ્વામિનારાયણના પરમ એકાંતિક ભક્ત છે અને બહુ જ વિદ્વાન, શાસ્ત્રોના અભ્યાસી છે. એને પણ જ્યારે શાસ્ત્રોની અંદર લખેલી જે વાત અને એમાં જ્યારે એને મૂંઝવણ ઊભી થતી, તે વખતે શોભારામ શાસ્ત્રી અદ્ભુતાનંદ સ્વામીને વડતાલની અંદર મળે છે. અને વડતાલની અંદર જ્યારે અદ્ભુતાનંદ સ્વામી અને શોભારામ શાસ્ત્રી જ્યારે મળે ત્યારે શોભારામ શાસ્ત્રી અદ્ભુતાનંદ સ્વામીને પ્રશ્ન પૂછે છે, કયા તત્વજ્ઞાનના આત્મા, ગુરુ, જીવ કોને કહેવાય, આત્મા કોને કહેવાય, પરમાત્મા કોને કહેવાય, માયા શું છે? આ બધા આધ્યાત્મિક પ્રશ્નો છે. અને જ્યારે શોભારામ શાસ્ત્રીએ અદ્ભુતાનંદ સ્વામીને જ્યારે આ પ્રશ્ન પૂછ્યા છે ત્યારે અદ્ભુતાનંદ સ્વામી કહે છે કે હે શોભારામ શાસ્ત્રી, હું તમને આનો જવાબ આપું એના કરતા મારા ગુરુ સતાનંદ સ્વામીએ એબલ ખાચરે જે ભગવાન સ્વામિનારાયણને જે પ્રશ્ન પૂછ્યા હતા અને એને જે મહારાજે જવાબ આપ્યા છે, હું તમને એને રિપીટ કરું, હું તમને એને સંભળાવું, જેથી કરીને તમારો જે સંશય છે ને દૂર થઈ જાય. માટે આ એક પુસ્તક એવું છે જેની અંદર સ્વયં મહારાજે જવાબો આપ્યા છે, ભગવાને જવાબ આપ્યા છે. હવે આનાથી પર તમારે કશું સમજવા જેવું કે રહેતું જ નથી. કારણ કે મહારાજ એવું બોલ્યા છે કે ભગવાન જ્યારે તમને પ્રગટ મનુષ્યના સ્વરૂપની અંદર મળે છે ત્યારે તે કહે છે એ જ શાસ્ત્ર અને એ જ ધર્મ છે. અને એટલા માટે તો આજ પણ આપણે કોઈ દિવસ મનમાં એવી શંકા થતી નથી. મહારાજ ભગવાન સ્વામિનારાયણ આપણે ભગવાન કહીએ, જેમ રામચંદ્ર ભગવાન, શ્રી કૃષ્ણ પરમાત્મા એ ભગવાન છે. મચ્છ કચ્છાદિક 24 અવતારો થયા છે, એ પણ ભગવાનના અવતારો છે. મોટા મોટા ઋષિ મુનિઓ જે થયા, સનકાદિક જે મુનિઓ જે છે, નારદ અને સનકાદિક,
એનો પણ ઉલ્લેખ કર્યો છે. નારદ કોને કહેવાય? તો એકાંતિક જે ભગવાનના ભક્તો છે એ નારદ સમાન છે. સનકાદિક કોણ છે? જે એના અનાદિ મહામુક્તો છે, જે મૂર્તિમાં રસ બસ રહે છે, એને સનકાદિક કહેવામાં આવે. તો જયારે એને પ્રશ્ન પૂછ્યો છે તો મહારાજ આનો જવાબ આપે છે. આમાંથી પર સમજવા જેવું કાંઈ છે જ નહીં. મહારાજ સર્વોપરી ભગવાન છે, અવતારના અવતારી, કારણનું કારણ છે. એ શોધવા માટે આપણે કોઈ શાસ્ત્રનો અભ્યાસ કરતા નથી. કારણ એ સ્વરૂપ સ્વયં આલોકને વિશે પ્રગટ થયું. એને પોતાની ઓળખ પોતાની મેળે આપી. એને તમને મને એમ નથી કહ્યું કે જ્યાં શાસ્ત્રોની અંદર જઈ અને મને શોધી કાઢી કે હું કેવો ભગવાન છું. નહીં, એને સ્વયં તમને મને બતાવ્યું કે જો હું પૂર્ણ પુરુષોત્તમ છું. મર્યાદા પુરુષોત્તમ, લીલા પુરુષોત્તમ અને પૂર્ણ પુરુષોત્તમ. એને પોતાએ સમાધિઓ કરાવી. તે વખતે માંગરોળમાં સમાધિ કરાવી છે, લોજની અંદર સમાધિઓ કરાવી છે. અનેક જગ્યાએ મહારાજ જ્યાં જ્યાં રામાનંદ સ્વામીના અંતર ધ્યાન થયા બાદ જે સ્થાનોમાં વિચરતા ત્યાં જીવાત્માઓને સમાધિ કરાવતા. મનુષ્યને સમાધિ કરાવે, પશુને સમાધિ કરાવે, પક્ષીઓને સમાધિ કરાવે. કેવી અદભુત વાતો છે બધી, જેને આજ દિન સુધી જે કાર્યને કોઈ કરી શક્યું નથી એવું કાર્ય જ્યારે જગત સમક્ષ ભગવાન શ્રી હરિએ સ્વયં પોતે જ ગુરુ બનીને, ભગવાન સ્વયં પોતે ગુરુ બનીને જ્યારે એ કાર્યોને કર્યા છે, ત્યારે આપણે સૌએ એને ચરણારવિંદમાં મેન તમે બધા મસ્તકો મૂક્યા છે. ત્યાં સુધી આ જીવ કોઈ દિવસ કોઈના ચરણોમાં માથું ધરે એવો નથી. માટે એવા ભગવાને એબલ ખાચર જે પ્રશ્ન પૂછ્યા છે એના મનમાં જે સમાધાન કરવા માટે મહારાજે જે જવાબ આપે છે તેની વાત કરશે. એબલ ખાચરે આ જીવની પ્રશ્ન બહુ મોટો પૂછ્યો છે કે હે શ્રી હરિ, અવિદ્યા અને કામ્ય કર્મો કરવાથી જીવાત્માઓનું આ સંસાર ચક્રમાં ભ્રમણ અવિચ્છિન્ન ચાલ્યા જ કરે છે. મહારાજને શું કહે છે એબલ ખાચર? હે મહારાજ, અવિદ્યા અને કર્મ. અવિદ્યા એટલે અજ્ઞાન, અવિદ્યા એટલે ખોટું જ્ઞાન, અને જીવ કરે જે દેહ ધારણ કરીને જે કર્મ કરે છે એ બંને આ સંસાર ચક્રમાંથી જે જીવાત્મા ભ્રમણ કરી રહ્યો છે, જે આમ સાયકલની અંદર આવ્યો છે, એ બિચારો એને અવિચ્છિન્ન એનો ભેદ કરીને એને તોડીને ક્યારેય બહાર નીકળતો નથી, ચાલ્યા જ કરે છે. માટે એ ચક્ર ક્યારેય બંધ રહેતું નથી એમ તમોએ મને કહ્યું છે. ભગવાન જયારે કથા વાર્તા કરતા અને એબલ ખાચર જયારે બેઠા હોય ત્યારે મહારાજ આવી વાત કરતા. તો એબલ ખાચર કહે છે મહારાજ તમે જ મને કહ્યું છે કે અવિદ્યા અને કર્મથી આ જીવ સતત આ માયાની અંદર પરિભ્રમણ કરી રહ્યો છે, કહેતા જન્મે છે અને મૃત્યુ પામે છે. વાસના વાસિત એવા શુભ અને અશુભ ક્રિયાઓ કરીને શુભ અને અશુભ એવા શરીરને વારે વારે આ ધારણ કરે છે. વિષયોને વાસના અને કર્મ એને અનુરૂપ સારો દેહ અને ભૂંડો દેહ એને સદૈવ પ્રાપ્ત કર્યા જ કરે છે. આમાંથી નીકળવા માટેનો કયો ઉપાય છે? પ્રશ્ન ઘણો લાંબો છે પણ એનો ટૂંક સારા છે. પણ મહારાજે જે નીકળવા માટેનો ઉપાય કયો છે ને એમાં આ ગુરુ શબ્દની વાત લખી છે. જો ભગવાન શ્રીહરિ સ્વયં પોતે કહે છે રૂપમ હારે ગુરુમ વિદ્યાત કરુણા વરુણાલયમ. રૂપમ હરે ગુરુમ વિદ્યાત કરુણા વરુણાલયમ. સંસાર બધો, સંસારની જયારે બદ્ધ છે, સંસાર બધો નિમગ્નાનુરદ્ધમ શાસ્ત્ર પાણીના. આ શ્લોકનો અર્થ કરે છે કરુણાના સાગર સમા. ગુરુને આ મહારાજના શબ્દો છે, આમાં એક પણ શબ્દ કોઈ સંતનો નથી, કોઈ મહારાજ જેવા અખ્તર ડાયાનો પણ આ કોઈ શબ્દ છે નહીં આમાં ભાઈ. આ શબ્દ હું તમને કહું છું અને તમારે જો એને એ કરવું હોય તો આ આધ્યાત્મિક તત્વખ્યાનમ એ નામનો આ ગ્રંથ છે અને એનો અધ્યાય 8મો છે. એનો શ્લોક જે છે એ
18 થી 21, 18, 19, 20 અને 21 આ 4 શ્લોકની અંદર આ વાત મહારાજ સ્વયં એબલ ખાચરને કરે છે. મહારાજ શું કહે છે? રૂપમ હરે ગુરુમ વિદ્યાત કરુણા વરુણાલયમ, કરુણાના સાગર સમા ગુરુને શ્રી હરિનું રૂપ સમજે, કરુણાના સાગર સમા ગુરુને શ્રી હરિનું રૂપ સમજે, ભગવાનનું જ આ રૂપ છે એમ સમજે. કારણ કે તે સંસાર સાગરમાં ડૂબેલા જનોને જ્ઞાન શાસ્ત્ર રૂપ હસ્તથી પકડીને ઉદ્ધાર કરે છે. સમર્થ ગુરુ કોણ છે? મહારાજ કહે છે કે કરુણાના સાગર સમા ગુરુ છે. કરુણા સાગર આપણે કોને કહીએ છીએ? શાસ્ત્રો અંદર કરુણા સાગર કોને કહ્યા છે? કરુણા સાગર ભગવાનને કહ્યા છે. એ જ ભગવાન તમને મને એમ કહે છે કે કરુણાના સાગર સમા ગુરુને શ્રી હરિનું રૂપ સમજે. આ મોટામાં મોટો કી પોઈન્ટ એ આ છે. અને જ્યાં સુધી આ જેને કહીએ ને કે મુખ્ય આધાર જે છે, ગુરુ શબ્દ એક સામાન્ય શબ્દ જેને એકદમ કોમન વર્ડ થઈ ગયો છે એમ નહીં. હા, જગતના ગુરુ કદાચ બીજાને માટે સામાન્ય હશે, પણ તમને મને જે ભગવાન સ્વામિનારાયણે સંવત 1953, 1953, 1954 આજથી 125 years ago સમાધિઓ દ્વારા જે ગુરુના રૂપમાં પોતાના સ્વરૂપ આપ્યા છે, એ સ્વરૂપને હરિરૂપ સમજવા પડે. લખે છે કરુણાના સાગર સમા ગુરુ નહીં શ્રી હરિનું રૂપ સમજે, કારણ કે તે સંસાર સાગરમાં ડૂબેલા જનોને. શું કામ? કારણ શું? કેમ એને ભગવાન શ્રી હરિનું રૂપ સમજે? કેમ એને ભગવાનના ભક્ત ન કહેવાય? હું એ ભગવાનનું ભજન કરું છું માટે હું ભગવાનનો ભક્ત છું, હું ભગવાનનો આશ્રિત છું. અને એવા સંત છે એ પણ ભગવાનનું ભજન કરે છે, એ પણ ભગવાનના આશ્રિત છે. તો પછી હું એને ભગવાનનું રૂપ કેમ સમજ્યો? તો એટલા માટે એ ભગવાનનું રૂપ કહેવાય છે. અને મહારાજ એટલા માટે કહેવાય છે કે તમને જે ગુરુના રૂપમાં હું તમને જે આપું છું એને તમે મારા સમાન માનજો. એનું કારણ કે સંસારનો સાગર છે. એ સંસાર સાગરની અંદર જે ડૂબી ગયેલા જનો કોણ છે? હું, તમે અને આ બ્રહ્માંડ માં જેટલા જીવો છે બધા આ સંસાર રૂપી સાગર છે એની અંદર બધા ડૂબી ગયેલા છે. એવા જે મારા અને તમારા જેવા જનોને જ્ઞાન શાસ્ત્ર રૂપ, જ્ઞાન કેવું છે? શાસ્ત્રની અંદર જેનું રૂપ, જેનું વર્ણન કરવામાં આવ્યું છે એવું જે જ્ઞાન, એ રૂપ હાથ છે મહારાજ. એક સમર્થ ગુરુનો એ હાથ છે. એનાથી એ જીવને આ સંસાર સાગરમાંથી પકડી અને એનો ઉદ્ધાર કરે છે. વિવેક, થોડું તમે ટ્રાન્સલેશન કરી લો, then we move forward. Amazing stuff, Ghanshyam Mama. And as we look at everybody in this, we started off with the value of a guru. And in this world, there are many examples of gurus, right? And some are given, the opportunity to serve, but many times it's like people are wanting to be a guru and wanting to have that power, and it's very obvious in the value of a guru, right? As Ghanshyam Mama was talking and giving an example, is that in his village or in villages in India, when you have a student and the teacher is committed to that student, they do the class normal school in the morning, but at night, literally the teachers that are so committed and with you would come at night with a lantern, because there's no let's just say when the electrical system wasn't in effect, they had to use candles and light, but a true teacher would bring those lamps so that the students could study and do their homework when the sun went down.
That's the kind of commitment that a guru truly has from a teacher standpoint. But if you think about what we've been given, and to have a guru and to be someone, to have someone that is going to be with you every single step of the way, it just reminds me of the first slok that Bapashri Nivato, Jatashankar Bapa Nivato, the first slok, Jatashankar Bapa gives us the first lesson. And when in his first lesson, he says that from 4 to 500,000, or not 100, 4 to 5,000 times a day, remind yourself or create that experience that we are in Akshardham with the Sabha of Anadi Mahamukta. And as Ganchamama was saying, that a true guru is always going to be with you. Jatashankar Bapa asked us to remind ourselves and tell ourselves in those 4 to 5,000 times that Mara Vishe Maharaj Tatha Mukt Akhand Raya Che. So how much better can it be that a guru is with you all the steps of the way? When Jatashankar Bapa, as Anadi Mahamukta, recognized by Bhagavan Swaminarayan himself, says, always remember that God, Maharaj Tatha Mukt, and these Anadi Mahamukto, Mara Vishe for me, Akhand Raya Che, are ever present. Means Akhand means unbroken. So very, very powerful examples of what a guru is and what we've been given. And there's a Shastra that was put together. Everybody in the Swaminarayan Sampradaya knows that one of the truest committed devotees of pure faith is Dada Kachar from Gadara. And where out of 49 years that Maharaj was on earth, 29 of those years at Bhagavan Swaminarayan made the home of his in Gadara. And so when you look at that, Dada Kachar's father, Abel Kachar, compiled a number of questions on the real structure and the format of what our sampradaya is. Like, what is the soul? And how is the structure of the senses? So it's called Adhyatmik Tattva Akhyanam, right? It's basically an introspection into the very science of everything, all the form and the format of spirituality. And so this was put together with those questions that Abel Kachar had. Shobharam Shastri would work with Adbhutanand Swami. So this is all, once again, right directly back to the foundation of our sampradaya. And in the examples about the questions of the challenges in understanding, it always comes back to what Maharaj has valued in a guru. And, we've heard Vartalnu 5th Vachanamrit talk about the importance of giving the equal status and the equal regard and the equal service to a guru, an ekantik sadhu or ekantik sant, a mukt. That is the highest level of that caliber of equation. If you equate the Maharaj is saying that these are my images, these are my swarup, these ultimately are my avatar, and I am the avatari. I am God incarnate, and these are incarnations of me. So that is something where you have heard in Vachanamrit, but also in this Adhyatmik
Tattva Akhyanam, you have Adhyay or chapter section 8 and the verse shlok 18 to 21 that talks about Maharaj saying that the ocean of the ocean that gives source to all things, Karuna Sagar, right? These are the Guru is that for all of us as followers. And what that ultimately reflects is Karuna Sagar is always reflected or associated to Bhagavan himself. This is in this example is the value of giving the image, the image of these Anadi Mahamukto being in the image of Bhagavan himself, right? So we pray, we are grateful that we are getting this level of wisdom and understanding simply, not to have a bigger ego, but to be more excited, more thrilled, more impassioned, emboldened, Kumari, emboldened, empowered to know that living a life in their shelter, in service to these mukto in our sampradaya, within the same structure of our Gadi for Maharaj, this is the greatest path that we could ever be on. So with that, Pancham Mama. આધ્યાત્મિક તત્વ આખ્યાનમ ગ્રંથની અંદર આ પ્રકરણ જેને કે અધ્યાય 8મો છે અને શ્લોક નંબર 18 to 21 ની અંદર મહારાજ સ્વયં પોતે એબલ ખાચર જે છે દાદા ખાચરના પિતાને આ વાત સમજાવે છે. પોતાના સ્વરૂપ, પોતાના ગુરુ, એને કે પોતે સ્વયં ભગવાન હોય તેમ છતાંય ભગવાન તમને ને મને આવા સમર્થ ગુરુની પાસે મોકલે છે. આ એક મહત્વ પ્રશ્ન સમજવા જેવો છે કે મહારાજ ધારે તે કરવાની સમર્થ છે. અરે પરમાત્માનો અવતાર જે ધારે તે કરવાની સમર્થ, અને એમાંય આ તો પૂર્ણ પુરુષોત્તમ સર્વાવતારી ભગવાન એ તો ધારે તે કરવાની સમર્થ છે. એ તમને ને મને આવા કોઈ સમર્થ ગુરુની પાસે ન પણ મોકલે અને અક્ષરધામમાં રહ્યા ખાલી સંકલ્પ કરે તો મારા તમારા જેવા આનંદ મોક્ષ આત્માઓ સીધા ધામમાં પહોંચી અને મહારાજની મૂર્તિના આનંદ અને સુખમાં બેસી જાય. પરંતુ તેમ છતાંય એ પરમાત્મા, એ આપણા ઈષ્ટદેવ તમને ને મને આવા સમર્થ ગુરુ વાલા જટાશંકર બાપા વાલા, અબજી બાપા વાલા, સ્વામી હરિચરણદાસજી, જેને સ્વયં ઓળખાણ આપવાને માટે પોતે સ્વયં પધારે અને એ સ્વરૂપની પાસે તમને ને મને જવાની આજ્ઞા કરે. અને એ આજ્ઞાની અંદર જુઓ, જે મહારાજે જે અબલ ખાચરને આજ્ઞા કરી છે ને અને કહ્યું છે બરાબર એ જ રીતે સમાધિ પ્રકરણમાં મહારાજે તમને ને મને બધાને આજ્ઞા કરી કે આ 3 અનાદિ મહામુક્તો જે છે એ મારા સ્વરૂપ છે. મેં અન્યનું કલ્યાણ કરવા માટે આ 3 સ્વરૂપોને મેં મોકલ્યા છે. અને એટલા માટે એમની જે પૂજા છે, એમની જે સેવા છે, એ અમારી પૂજા અને અમારી સેવા સમાન તમે કરજો. એમાં અને અમારામાં કોઈ તફાવત કે ફેર છે નહીં. અને એટલા માટે તમે એને રાજી કરશો તો અમે રાજી થઈ જઈશું, અને તમે એને જમાડશો તો અમે જમી લઈશું, એને વસ્ત્ર ઓઢાડશો તો એ વસ્ત્ર અમને પહોંચી જશે. આટલું બધું જેને કહીએ કે જેમ હમણાં પરમ ગુરુજી વિવેકે વડતાલના 5મા વચનામૃતની અંદર જે વાત લખી, નિત્યાનંદ સ્વામી જે પ્રશ્ન પૂછ્યો છે, 100 જન્મે કરીને કલ્યાણ ન થાય, આ એક જ જન્મમાં થાય, તો એનો આધાર શું છે? એનો આધાર જેને કે ઇક્વાલિટી છે, સરખો ભાવ રાખી અને ભગવાનની માફક એની પૂજા કરવી. જેમ ભગવાનની સમાધિ, જેમ ભગવાનની જેને કે માનસી પૂજા કરીએ છીએ, એમ એવા માનસી પૂજાની અંદર એવા મહામુક્તોને તમે આપણે પૂજીએ અને યાદ કરીએ. ભગવાનને અર્થે થાળ કરીએ, એમ એવા મોટા સંતને અર્થે થાળ કરીએ. ભગવાનને જેમ આપણે દંડવત પ્રણામ કરીએ, એમ એવા સંતને દંડવત પ્રણામ કરી. અને છેલ્લે મહારાજ એવું પણ કહે છે કે જેમ ભગવાનને અર્થે 5 રૂપિયાનું ખર્ચ કરો, તો આવા મહામુક્ત જે તમને ગુરુના રૂપમાં મળ્યા છે એને પણ 5 રૂપિયાનું જ ખર્ચ કરજો. એના માટે એને પણ એટલી જ ભેટ આપજો.
આ મહારાજ તમને મને શીખવે છે. આ કોઈ આપણને મળ્યા છે અથવા તો આ જગતમાં દરેકને પોતપોતાના ગુરુ હોય અને એની બહુ વાહવા કરે એવો પ્રશ્ન નથી. અને બેક ટુ પેલા જે અમારા જૂના જમાનાના જે ટીચર્સ હતા, એ જે રાત્રે બિચારા પોતાનો સુવાનો આરામ કરવાનો ટાઈમ એમાંથી સમય કાઢીને એ પોતે ઘેર ઘેર જઈ અને વિદ્યાર્થી જતા જે સ્ટુડન્ટ્સ હતા એને ભણાવતા. તે વખતે એને કોઈ પૈસાનો લોભ કે લાલચ નહોતી. એને જેટલું મળતું હતું એમાંથી એનું લાઈફ તો તેનો જે સંસાર હતો એ ચાલતો હતો. એટલે કોઈ એક્સ્ટ્રા પૈસા નહોતા લેતા. સરકારમાંથી જે પગાર મળે એમાંથી આનંદમાં બધા એને આમ દિવસે ભણાવતા અને રાત્રે પણ પાછા ભણાવતા. તે વખતે એને કોઈ પૈસાની જરૂર નથી. આજે આધુનિક જે ગુરુઓ જે છે એને શું છે, જેમ અત્યારના છોકરાઓ છે, આપણે અત્યારે કોલેજમાં જઈએ છીએ તો કોલેજમાં એકવાર તમારે પહેલા ફી ભરવી પડે. 10, 15, 20, 25, 50 જે હોય તે જે બ્રાન્ચમાં આપણે ગયા હોય, મેડિકલમાં હોય, ગમે તેમાં હોઈએ, તો એમાં પૈસા તમારે પૂરેપૂરા ભરો પછી તમને અભ્યાસ શરૂ થાય. ત્યાં સુધી તમને એડમિશન આપવામાં ના આવે. આ અત્યારનું એજ્યુકેશન છે અને તે વખતનું હતું. એ વખતે એવા ગુરુઓ બીજા કેવા સરળ હૃદયના હતા. મારો સ્ટુડન્ટ છે ને ભણી ગણીને મોટો ઓફિસર થાય, ભણી ગણીને કોઈ ડોક્ટર થાય, એન્જિનિયર થાય, એવું એને મનમાં એવું ઈશક હતો અને મનમાં એવું તાન હતું. જ્યારે આજે શું છે, આજ તમારી મારી પાસેથી એકવાર પૈસો લઈ લીધો પછી ભણવું ના ભણવું તમારા હાથની વાત છે. આ સમર્થ ગુરુના રૂપની અંદર ભગવાને તમને મને જે આવા સત્પુરુષો જે આપ્યા છે એ તમારી મારી કેવી એમ જતન કરે છે તે તમે જુઓ. પહેલા બાપાશ્રીની વાતનો પહેલી વાત પણ એ અહીંયા આગળ વિવેકે જે ઉલ્લેખ કર્યો એ પ્રમાણે તમને મને શીખ્યું, દિવસમાં 4-5 હજાર વાર સ્મૃતિ રાખજો. એમ કરતા કરતા તમને એ દિશાની અંદર તમને એવા તો લઈ જાય અને પછી તમને આમ છૂટા મૂકી દે તોય તમને કશી તકલીફ ન થાય. અનાદિ મહામુક્તરાજ ગોપાળાનંદ સ્વામી એ સ્વામી નિર્ગુણદાસજીના ગુરુ બન્યા. સ્વામી નિર્ગુણદાસજીના ગુરુ ગોપાળાનંદ સ્વામી બન્યા. અને એ શિષ્ય પણ એવા સમર્થ અને ગુરુની અંદર કોઈ ખોટ જ નહીં. સંપૂર્ણ જેને કહીએ ગુરુ પૂર્ણિમા જેમ ચંદ્ર સંપૂર્ણ થાય એમાં સમર્થ અને સંપૂર્ણ જે ગુરુ હોય એનું સાનિધ્ય અને એનું જ્ઞાન અને એનો રાજીપો, એના આશીર્વાદ, એની સેવા આજે સ્વામી નિર્ગુણદાસજીને પ્રાપ્ત થઈ. તો એ સ્વામી નિર્ગુણદાસજી એ પણ આ લોકની અંદર રહ્યા હતા અને આ લોકમાં પોતે હતા. ગોપાળાનંદ સ્વામી પોતે અંતર્ધ્યાન થયા, એ પોતે ધામમાં ગયા, પરંતુ ત્યારબાદ નિર્ગુણદાસજી સ્વામી પણ એમના જેવી સ્થિતિને સદેહે પ્રાપ્ત કરી લીધી. આ સમર્થ ગુરુ તમને જો તમને મને શું આપે છે, જો આપણે એના ખરેખર જેમ તેજેન્દ્રભાઈએ પહેલી જ વાત કરી કે આપણને જે સમર્થ મળ્યા છે એનો મનથી, વચનથી, કર્મથી આપણે એના જોગમાં એનો સમાગમ જો આપણે કરીએ તો આ સમર્થ જે સત્પુરુષો છે ગુરુના રૂપની અંદર એ પોતાનું ઐશ્વર્ય, પોતાનું સામર્થ્ય એ તમારી અંદર મૂકી દે છે. નિર્ગુણદાસજી સ્વામી સદેહ અહીં જ બેઠા છે અને તેમ છતાં એવા સમર્થ પોતાના ગુરુ જેવા સમર્થ થયા. અને એમને બહુ એક સુંદર વાત લખી હતી. નિર્ગુણદાસજી સ્વામી જ્યારે પોતાના જે શિષ્ય મંડળ, પોતાના સાધુઓ જે હતા, પાર્ષદો હતા, કારણ કે ભુજના મંદિરની અંદર એ પોતે રહેતા, અને તે વખતે પોતાના જે પાર્ષદો અને પોતાના જે સંતો જે એમના આશ્રિત હતા, પોતાના જે હરિભક્તો હતા, જે એમને ગુરુના રૂપની અંદર માનતા, આ બધાને એક વાત એમ કહેતા કે હું જ્યારે નાનો હતો અને હું જ્યારે આપણા ગુરુ ગોપાળાનંદ સ્વામીનું જ્યારે હું સમાગમ કરતો અને જ્યારે સ્વામી વાતો જ્યારે કરે, ગોપાળાનંદ સ્વામી જ્યારે વાત કરે ત્યારે સાક્ષાત ભગવાન સ્વામિનારાયણ વાત કરે છે એવો મને અનુભવ થતો કે છે. આ જેને અનુભવ કર્યા છે આવા સમર્થ ગુરુના રૂપની અંદર મળેલ અનાદિ મહામુક્તોના, એના આ અદ્ભુત શબ્દો એમની વાતોની અંદર લખેલું છે કે મને ક્યારેય એવું નતું લાગતું કે મને મહારાજનો વિયોગ થઈ ગયો હોય. મહારાજ ધામમાં પધારી ગયા સંવત 1886 ની અંદર, સંવત 1886 ની અંદર મહારાજ અંતર ધ્યાન થયા. ત્યારબાદ ગોપાળાનંદ સ્વામી જેવા લોકને વિશે રહી અને નિર્ગુણદાસજી સ્વામી કે એવું સુખ આપ્યું છે કે એ જ્યારે વાત કરે ને તો મને ક્યારેય એવું ન લાગતું કે મહારાજ અહીંયા આગળથી અંતર ધ્યાન થઈ ગયા છે, જાણે કે મહારાજ સ્વયં બોલતા હોય એવું મને લાગતું કે છે. આવું નિર્ગુણદાસજી સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું છે.
તો એવા સમર્થ જેને અહીં આગળ એબલ ખાચર ને મહારાજ સ્વયં પોતે એમ કહે છે કે જુઓ આ કરુણા સાગર આવા ગુરુને ભગવાનનું રૂપ સમજીને સંસાર સાગરની અંદર ડૂબેલા મારા ને તમારા જેવા અસંખ્ય મુમુક્ષુ જનોને શાસ્ત્રોની અંદર જે જ્ઞાન લખેલું છે એ રૂપ જે એમનો હાથ છે એનાથી પકડી અને આપણને એ સંસાર સાગરની અંદરથી બહાર કાઢે છે. આગળ શું લખ્યું છે? એબલ ખાચર મહારાજને પ્રશ્ન પૂછે છે કે કર્મવશ આ જીવ કર્મ કર્યા કરે છે અને કર્મવશ થઈ અને જેટલા જેટલા એ શુભ કર્મો કરે છે અશુભ કર્મો કરે છે એ બધું જે છે અને અવિદ્યા એને જે અજ્ઞાન છે. કઈ અવિદ્યા છે? મોટામાં મોટી કોઈ અવિદ્યા, મોટામાં મોટું કોઈ અજ્ઞાન હોય તે શું છે? હું અને મારું. આ કરુણા આ જે સંસાર સાગરની અંદર આપણે બધા જે અત્યારે બેઠા છીએ અને જે ડૂબેલા છીએ એની પાછળની અવિદ્યા જો કોઈ હોય તો એ હું અને મારું છે. બસ એબલ ખાચર કહે છે એવી જે અવિદ્યા રૂપ અને કર્મવશ થઈને આ જીવ અનંતવાર આ સંસાર ચક્રની અંદર ભ્રમિત થાય છે, ફરિયાદ કરે છે અને એનો અંત આવતો નથી. ત્યારે મહારાજ કહે છે કે આવા કરુણાના સાગર સમા ગુરુને તમે હરિના રૂપમાં જોજો અને એના થકી તમારો ઉદ્ધાર થાય. હવે ગુ શબ્દનો અર્થ છે અંધકાર. આપણે કે છે ગુરુ. મહારાજ અહીંયા આગળ એબલ ખાચરને એમ કે છે ગુ શબ્દનો અર્થ અંધકાર છે, ડાર્કનેસ છે, અને રૂ શબ્દનો અર્થ અંધકારનો નિરોધ કરવો તે છે. ગુ શબ્દનો અર્થ છે અંધકાર અને રૂ શબ્દનો અર્થ છે અંધકારનો નિરોધ કરવો તે છે. ગુથી અંધકાર છે અને એ અંધકારનો નિરોધ કરવો કહેતા દૂર કરી દેવું, ગેટ રીડ ઓફ ધ ડાર્કનેસ, એ જે છે એ રૂ શબ્દનો અર્થ છે. અને એટલા માટે ગુરુ જે આપણી અંદર રહેલ અવિદ્યા રૂપ જે અજ્ઞાન અને અવિદ્યા જે છે, અંધકાર જે છે, માયાનો અંધકાર છે, હુંનો અંધકાર છે, મારું જે છે એ રૂપ એનો જે અંધકાર જે છે એ અંધકારને રૂ શબ્દ કહેતા એનો નિરોધ કરે છે, એને દૂર કરે છે, એને ગુરુ કહેવાય. તો ગુ શબ્દનો અર્થ અંધકાર છે, રૂ શબ્દનો અર્થ અંધકારનો નિરોધ કરવો તે છે. અજ્ઞાન રૂપ અંધકારનો નિરોધ કરવો એટલે નાશ કરવો. નિરોધનો અર્થ નાશ કરવો, ડિસ્ટ્રોય કરી નાખવો. માટે ગુ શબ્દ અંધકાર છે, રૂ શબ્દ અંધકારનો નાશ કરવો તે છે. એટલે અંધકારનો નિરોધ કરવો તે અજ્ઞાન રૂપી અંધકાર. અંધકાર કયો છે પાછો? એ પણ તમને મહારાજ અહીં કહે છે કે અંધકાર એ અજ્ઞાન રૂપ છે, એ અંધકાર છે અને એનો એ નાશ કરે છે. માટે ગુરુના નામથી યથાર્થ કહેવાય છે. એટલા માટે એને ગુરુ કહેવામાં આવે. ભગવાન શ્રી હરિ આ લોકને વિશે જયારે મનુષ્ય દેહધારી થયા ત્યારે એને બધાએ પોતાના ગુરુ માન્યા. 500 પરમહંસોને જયારે રચના થઈ ત્યારે ગુરુ સહજાનંદ સ્વામી, દીનાનાથ ભટ્ટ જેવા વિદ્વાન બ્રાહ્મણો જેને શાસ્ત્રોને ઓગાળીને ડિઝોલ્વ કરીને પોતે આમ પી ગયા હોય એટલું બધું જેની પાસે જ્ઞાન હતું, પરંતુ તેમ છતાંય જયારે એ જ પોતાના આવા સમર્થ ભગવાનને માટે જયારે આમ વાક્યોની જયારે રચનાઓ અને છંદોની અને કાવ્યોની જયારે રચનાઓ કરે છે ત્યારે શું બોલે છે? ભવસંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રત દાન તપ ક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. સહજાનંદ સ્વામીને કેવા કીધા? ગુરુમ ભજે સદા. એવા સહજાનંદ સ્વામી મારા ગુરુ છે, એનું હું ભજન કરું છું. જુઓ તો ખરા, આપણે શું કહીએ છીએ? આ સર્વ અવતારના અવતારી, સર્વ કારણનું કારણ. અને દીનાનાથ ભટ્ટને કોણ મળ્યું છે? સ્વયં પુરુષોત્તમ નારાયણ મળ્યા છે. અને તેમ છતાંય હૃદયની અંદર જે જ્ઞાન પ્રગટ થયું છે એમાં ગુરુથી આગળ ભગવાનને સમજી શકવાની શક્તિ છે. અને એટલા જ માટે અહીં આગળ મહારાજ એબલ ખાચરને કહે છે કરુણાના સાગર સમા ગુરુને શ્રી હરિનું રૂપ સમજે.
જો ગોપાળાનંદ સ્વામી જેવા સમર્થ ગુરુને ભગવાન શ્રીહરિનું રૂપ સમજી અને જો એનો દ્રઢ આશરો કર્યો તો એનો સમાગમ જો કર્યો હોત તો છેલ્લે સહજાનંદ ગુરુમ ભજે સદા જે લખ્યું ને એને બદલે કદાચ એમ લખ્યું હોત સહજાનંદ હરિમ ભજે સદા, એવું કદાચ લખ્યું હોત. માટે સમર્થ ગુરુ એ જ તમને ને મને ભગવાનની અંદર લઈ જાય છે. માટે એવું ન વિચારવું કે આપણે એને ભગવાન માની લીધા છે એવો પ્રશ્ન નથી, પરંતુ એને એ રૂપ ન માનીએ તો ભગવાનની મૂર્તિ સુધી અને મૂર્તિના સુખમાં હું ને તમે નથી જઈ શકતા. આટલી વાત બહુ સ્પષ્ટ મનમાં નક્કી કરી લેવી. એને જો આપણે શ્રીહરિ રૂપ જો નહીં સમજીએ તો એ ભગવાન શ્રીહરિની મૂર્તિમાં હું કે તમે નહીં જે પહોંચી શકીએ. આદિનાનાથ ભટ્ટને મહારાજનો રાત દિવસનો સમાગમ છે, પરંતુ તેમ છતાંય મહારાજને ગુરુમ ભજે કહે છે, હરિમ ભજે હજુ નથી કહી શકતા. અને એટલા જ માટે ભગવાનને ભગવાન તરીકે ઓળખવા એને માટે આવા ગુરુ સમર્થ જે અજ્ઞાન રૂપી અંધકારનો નાશ કરી અને આપણને આવી પરમાત્માની મૂર્તિમાં લઈ જાય છે. એટલા માટે સમર્થ ગુરુ છે. અને આજનો આ જે દિવસ ગુરુ પૂર્ણમાસીનો જે દિવસ છે, આવા સમર્થ આપણને મળેલ ગુરુના રૂપની અંદર જે આવા ભગવાન શ્રી જે સ્વરૂપ આપ્યા છે, બસ એની પૂજા કરવાને માટે, એની ભક્તિ કરવાને માટે, જેને કહીએ કે એને વિશે આપણે જોડાવાને માટે, એને માટે કમિટમેન્ટ, તમે જેમ કહેશો તેમ મારે કરવું છે, આવો જે ભાવ આપણને થાય. એટલા માટે આજ આપણે આ ગુરુ પૂર્ણિમાની જે આ ઉજવણી કરીએ છીએ, સેલિબ્રેટ જે આપણે કરીએ છીએ, એટલા માટે કરીએ છીએ કે દિવસે વર્ષમાં એક દિવસે એટલી તો ખબર પડે કે કોઈ મોટા મને ગુરુના રૂપમાં મળ્યા છે. જગતમાં જેમ સામાન્ય ગુરુઓ છે બધાને શીખવી પૈસા લઈ અને પોતે દૂર થઈ જાય છે, એવા ગુરુ તમને મને નથી મળ્યા. આ વાલા જટાશંકર બાપા શ્રી, આ વાલા અબજી બાપા, આ વાલા સ્વામી હરિચરણદાસજી, એને ધાર્યું હોત તો પોતે એવા સમર્થ હતા, એવા ઐશ્વર્ય, સામર્થ્ય અને પ્રતાપ એને બતાવ્યા છે. પરંતુ તેમ છતાંય એમને કોઈની પાસે એક પૈસાની આશા રાખી નથી. ને તો તે વખતે પણ એવા આવા મહામુક્તોને ગુરુના રૂપની અંદર માનનારા મોટા મોટા અધિકારીઓને પૈસા અને ધન સંપત્તિ સુખી માણસો હતા. પરંતુ જટાશંકર બાપાશ્રીની પાસે ગરીબી એ એનું ઘરેણું હતું. અબજી બાપાશ્રીની પાસે ગરીબી જે છે એ એનું નાણું હતું, એ એનું ઘરેણું હતું. પોતે સ્વયં ગરીબ રહ્યા છે, સ્વભાવે તો ગરીબ હતા. આ લોકની અંદર ખાવાનું ન હોય, પીવાનું ન હોય, રહેવાનું ઓઢવાનું કશું ન હોય, આવી સ્થિતિમાં એ પોતે રહેતા. બાપાશ્રી જટાશંકર બાપાશ્રી પોતે લખ્યું, અમે દાળ હોય તો શાક નહીં, શાક હોય તો દાળ નહીં. આટલા સમર્થ એ ધારે તો પકવાનો જમી શકે એવા હતા. પરંતુ એને મન એ નહોતું. એને મન એ હતું કે અનંત મોક્ષ આત્માઓને મહારાજે અમને એટલા માટે મોકલ્યા છે કે જેથી કરીને અનંત મોક્ષ આત્માઓનો ઉદ્ધાર થાય. અને જેમ મહારાજે સામાન્ય ગરીબ બ્રાહ્મણ કુળની અંદર જન્મ ધારણ કર્યો, તો મહારાજને પ્રશ્ન પૂછ્યો કે શું કામ ગરીબ બ્રાહ્મણને ઘેર જન્મી લીધો? તો કે ગરીબ બ્રાહ્મણના પરિવારની અંદર જો જન્મ થાય તો શું થાય? જન્મ થાય તો શું? બધાએ અમને મળી શકે, બધાએ અમારો સમાગમ કરી શકે, બધા અમારી સાથે બેસી શકે, અમારી પાસે આવી શકે. એટલા માટે અમે ગરીબ બ્રાહ્મણને ત્યાં જન્મ લીધો છે. વાલા જટાશંકર બાપાશ્રી પણ ગરીબ બ્રાહ્મણ કુળની અંદર જન્મ, જેને મનુષ્ય દેહધારી પ્રગટ થયા, જેને પ્રગટ પણ ગરીબ બ્રાહ્મણ કુળમાં છે. અબજી બાપાશ્રીનું પ્રાગટ્ય એ પણ ગરીબ કણબીની જ્ઞાતમાં છે, જે ખેતરોમાં મજૂરી કરે છે, એને ત્યાં એને જન્મ ધારણ કર્યો છે. આ એટલા માટે કર્યું છે કે જેથી કરી અને મારા તમારા જેવા સામાન્ય ગરીબ માણસો હોય ને, જેની પાસે કશું ન હોય, એ પણ એની સાથે જઈ અને એનો સમાગમ કરે, પોતાને ગુરુ તરીકે સ્વીકારી અને આ સંસાર સાગરની અંદર જે અનેક જેને કહીએ ને કે કરોડો કલ્પથી જન્મ અને મૃત્યુને કરતો કરતો અહીં સુધી આવ્યો છે, એમાંથી કેમ કરીને બહાર નીકળે. એટલા માટે આ સમર્થ ગુરુ રાત દિવસ તમને મને મહેનત કરે છે. માટે ભગવાન શ્રીહરિ કહે છે કે ગુ શબ્દનો અર્થ અંધકાર છે, રૂ શબ્દનો અર્થ અંધકારનો નાશ કરવો તે છે. માટે ગુરુ નામથી યથાર્થ કહેવાય છે. એટલા માટે આપણે આવા જટાશંકર બાપા, સબજી બાપા, સ્વામી હરિચરણદાસજીને આપણે ગુરુ કહીએ છીએ. આ ગુરુ શબ્દની વ્યુત્પત્તિ છે. મહારાજ અબલ કાચન કહે છે કે આ ગુરુ શબ્દ કેવી રીતે પ્રચલિત થયો, એની ઉત્પત્તિ કેવી રીતે થઈ, તેની વાત અહીંયા આગળ કરે છે.
જનક એટલે કે જન્મ આપનાર પિતા, અને બ્રહ્મદાતા એટલે કે બ્રહ્મનો બોધ આપનાર. મહારાજ અબલખાચરને શું જનક એટલે આ દેહનો જન્મ આપનારો પિતા, અને બ્રહ્મદાતા એ કોણ છે? તો કે બ્રહ્મનો બોધ આપનારા છે. આ બંનેને પિતા તરીકે નિર્દેશ કર્યા છે. બે પિતા છે આપણા, એ બે પિતા છે. એક આ શરીરના પિતા જેને આપણને જન્મ આપ્યો છે, અને બીજા પિતા કોણ છે? આવા સમર્થ ગુરુના રૂપની અંદર ભગવાન શ્રીના સ્વરૂપો એ આપણા બીજા પિતા છે. એ કેવા છે? તો કે બ્રહ્મનો બોધ આપનારા પિતા છે. બ્રહ્મ એટલે ભગવાન, ભગવાનનું જ્ઞાન આપનારા પિતા જે છે એ એક તો બ્રહ્મદાતા, આત્માનું શરીર જે છે એ આપનારા આવા સમર્થ ગુરુ છે, અને દેહને ઉત્પત્તિ કરનારા એ આપણા જનક એટલે આપણા પિતા છે. એટલે આ શરીરના પિતા એને જનક કહેવાય, અને આપણા આત્માના પિતા જે છે એ આવા સમર્થ ગુરુ કહેવાય. ભગવાન શ્રી કે છે જનક એટલે કે જન્મ આપનાર પિતા, અને બ્રહ્મદાતા કહેતા બ્રહ્મનો બોધ આપનારા. આ બંનેને પિતા તરીકે શાસ્ત્રોમાં લખ્યા છે. પ્રથમ જે જનક છે, હવે મહારાજ અબલખાચરને કહે છે પ્રથમ જે જનક એટલે કે આ શરીરનો જન્મ આપનારા પિતા, પ્રથમ જે જનક છે તેના કરતા બ્રહ્મદાતા જે ગુરુ છે તે શ્રેષ્ઠ અને પૂજ્ય કહ્યા છે. આપણા શરીરના જે પિતા છે એના કરતા આપણા આત્માના પિતા છે કહેતા એવા સમર્થ ગુરુ છે એ શ્રેષ્ઠ છે અને પૂજનીય છે. સર્વથી ઉત્તમમાં ઉત્તમ કોઈ હોય તો આપણા બ્રહ્મદાતા કહેતા આપણને આત્માના પિતા જે કોઈ હોય એ ગુરુ છે એ સર્વશ્રેષ્ઠ અને પૂજનીય છે. કારણ કે પ્રથમના જે જનક છે, જે આ દેહના જે પિતા એવા પ્રથમના જે જનક છે તે તો દુઃખ, શોક અને રોગ એને આપનારો દેહ એને ઉત્પન્ન કરે છે. આ શરીરના પિતા શું કરે છે? આ શરીરને ઉત્પન્ન કરે છે. અને એ શરીરથી શું આપણને મળે છે? આપણને દુઃખ મળે છે. આ શરીરથી આપણને શોક એટલે ગ્લાની, સેડનેસ જેને આપણે કહીએ છીએ તે આપણને મળે છે, અને રોગ આપણને મળે છે. સમય થાય એટલે કંઈક ને કંઈક શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે. માટે મહારાજે અબલખાચરને કહે કે આજે જનક કહેતા આ જે શરીરનો જે પિતા, દેહનો જે પિતા છે એ તમને શરીર આપે છે, પણ એમાં દુઃખ, શોક અને રોગ એ ઉત્પન્ન થાય છે. અને હવે અને બીજા જે છે એટલે કયા? બ્રહ્મદાતા આત્માના પિતા એવા આવા સમર્થ ગુરુના રૂપમાં રહેલ ભગવાન શ્રી હરિના સ્વરૂપો છે. એ તો જ્ઞાનરૂપી જન્મ કે જે નિત્ય સુખને આપનાર છે. એવા ગુરુ શું કરે છે? જ્ઞાન રૂપી જન્મ આપે છે. આપણને જ્ઞાન ભરે છે આપણા આત્માની અંદર, અને સુખ આપે છે, નિત્ય આપણને સુખ આપે છે. એમ અત્યંત અંતર છે. આત્માના પિતા આપણને શું કરે છે? આપણને સુખ આપે છે, શોકને ટાળે છે, દુઃખને દૂર કરે છે. અહીંયા કહ્યું છે દુઃખ, શોક અને રોગ આ દેહની અંદર છે એ બધાની અંદરથી આપણને કોણ મુક્ત કરે છે? આવા સમર્થ ગુરુ જ્ઞાન આપીને દુઃખને ટાળે છે. નથી તારી પાસે કઈ ચિંતા ન કરતો, અત્યારે તને મળ્યું છે એનું ભજન કર, મળશે ને તું ભગવાન ભજતા ભૂલી જઈશ, એમ કરીને આપણને શું કરે છે? દુઃખમાંથી બહાર કાઢે છે. આપણે શોકમાં ડૂબી ગયા, આપણને કોઈ વાલું હોય ને આપણી પાસેથી જતું રહ્યું તો આપણે શોકમાં ડૂબી જઈએ અને રોકકળ રાત દિવસ કરીએ. અને તે વખતે આ જ્ઞાન આપનાર ગુરુ બ્રહ્મદાતા તમને મને એમ છે કે અરે આવા તો કરોડો જન્મની અંદર તને આવા સગા સંબંધી મળ્યા છે, એને તું આજે યાદ નથી કરતો ને એને માટે રોતો નથી, તો એમાં એક વધારો થયેલો છે. માટે આ દુઃખ, શોકમાંથી તું બહાર નીકળ. દુઃખ ટાળે છે, સુખ ટાળે છે. અને રોગ કેવી રીતે ટાળે છે? તો કે આ રોગ તને મેં મૂક્યો છે એટલા માટે મૂક્યો છે કે જેથી કરીને આ શરીરની અંદરથી તને જે આત્મબુદ્ધિ થઈ છે, શરીરમાં તું સુખ માનીને જે બેઠો છે એમાંથી હું તને બહાર કાઢું છું. આ સમર્થ ગુરુ તમને મને કેટલું, તમને મને શું શું આપે છે તે જુઓ. કલ્યાણ તો જ શક્ય છે.
આગળ જે મહારાજે લખ્યું ને એબલ ખાચરે જે પ્રશ્ન પૂછ્યું કે આ કલ્યાણ કેમ કરીને થાય, તો કે કલ્યાણ આવા જે સમર્થ હોય, કરુણાના સાગર સમાન એવા જે ગુરુ, એને ભગવાન શ્રી હરિનું રૂપ સમજી અને એનું જે આ જ્ઞાન એને જો જીવની અંદર ઉતારે તો એ ગુરુ એ આપણો ઉદ્ધાર કરે છે. માટે મહારાજ એબલ ખાચરને કહે છે, અને એવા જે બીજા પિતા છે એ તો જ્ઞાનરૂપ જન્મ આપે છે. આત્માએ બહુ શરીર ધારણ કર્યા છે, પણ આજ સમર્થ ગુરુ મળ્યા, એનું જ્ઞાન આપણા આત્માની અંદર ઉતર્યું, તો એ જ્ઞાનરૂપ જન્મ મારો ને તમારો કરોડો કરોડો કલ્પ સુધી એ જ્ઞાનરૂપ જન્મ નહોતો થયો. આજ પહેલી વખત જટાશંકર બાપાશ્રીની કૃપા અને મેળાપથી આપણો જ્ઞાનરૂપ જન્મ થાય છે, અને નિત્ય સુખ ને તમને ને મને આપે છે. આ હું સમજી અને મહારાજ કહે છે કે હે એબલ ખાચર, એમ સમજી અને અત્યંત અંતર છે જનક પિતા અને બ્રહ્મદાતા, દેહનો બાપ અને આત્માનો બાપ, આ બંને વચ્ચે બહુ જ અંતર છે. આવી રીતે ગુરુનો મહિમા સમજી અને એનો જો આશ્રય કરે તો શું થાય, તો એનું આત્યંતિક કલ્યાણ થાય છે. અને એને જે સંસાર ચક્ર જે સદૈવને માટે ફરે છે, અને સંસાર ચક્ર ક્યારેય ભાગતું નથી, તૂટતું નથી, એ સદાને માટે તૂટે, અને એમાંથી આ આત્મા મુક્ત બની અને પરમાત્માની જે મૂર્તિ છે એના આનંદની અંદર એ વળી પાછો રસબસ થઈ જાય, એવું સુખ આપનાર સમર્થ ગુરુ છે. અને એટલા માટે એવા જે આ ગુરુ એ તમારી ને મારી પાસે જ્યારે હોય ત્યારે આપણે સૌએ એ ગુરુને માટે આપણાથી જેટલું થઈ શકે, જે આપણે કરી શકીએ તે કરવું જોઈએ. આમાં કોઈ એવો પ્રશ્ન નથી કે બાપાશ્રી પોતે બોલ્યા કે નિત્ય લાડુ જમાડો અને લાખો રૂપિયાનું દાન આપશો તો અમે રાજી થઈશું. ના, એમ નથી. એને એનો કોઈ લોભ છે જ નહીં. પોતે ગરીબ હતા, ખાવાનું નહોતું, પરંતુ ક્યારે એવી ઈચ્છા નથી કરી કે તું મને લાડુ જમાડે, કે તું મને લાખો રૂપિયા આપ, હું જરા મકાન મારું સરખું કરું, એવો એનો લોભ નહોતો. અને એટલા માટે એવા સમર્થ જ્યારે આપણી પાસે હોય, તમારી મારી સાથે હોય, ત્યારે આપણે બધાએ શું કરવું જોઈએ, આ ગુરુ પૂર્ણિમાનો એ જ શુભ હેતુ છે કે આપણે સૌ આવા સમર્થ ગુરુને શરણે બેસી આપણો છેલ્લો જન્મ કરીએ, અને જે કાળ ચક્રની અંદર આપણે કરોડો કરોડો કલ્પથી આપણે બેઠા છીએ, અને એમાંથી સદાને માટે નિવૃત્તિ પામી અને આવા અનાદિ મહામુક્ત વાલા જટાશંકર બાપા, વાલા અબજી બાપા, વાલા સ્વામી, વાલા ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, મૂળજી બ્રહ્મચારી પર્વતભાઈ જેવા અનાદિ મહામુક્તોના સાનિધ્યમાં જઈ અને આપણે બેસી જઈએ, જેથી કરી અને ફરીથી આ દુઃખનો દરિયો તમારે મારે ક્યારેય જોવો ન પડે. એના માટે થઈ અને છેલ્લી એક બે વાત મારે અગત્યની તમને કરવી છે, એ છે કે આપણે હળવદ ધામ એપની શરૂઆત કરેલી છે. છેલ્લા લગભગ 2 વર્ષથી આપણે કરેલું છે, અને એના ઘણા વર્ષો પહેલા અહીંના હરિભક્તો, આ યુવાન હરિભક્તો છે, પરમ ભગવદીય વિવેક છે, પરમ ભગવદીય મિતુલ છે, પરમ ભગવદીય કૌશલ અને પરમ ભગવદીય નીરવ, આ હરિભક્તો જે છે એ બધા ભેગા થઈ અને આ બાપાશ્રીની જે વાતો જે છે એનું પાછું એનું સંકલન કર્યું. તો કેવી રીતે કર્યું? પરમ ભગવદીય દિનકર કાકાએ આ 750 બાપાશ્રીની અદભુત વાતોનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરી આપ્યું, અને આ 4 હરિભક્તોએ 200 સવા 200 શ્લોકને બધા વેચી લીધા, અને એની અંદર થોડા ઘણા ફેરફાર કરી અને એને બિલકુલ અપડેટેડ રૂપ આપીને AJSHS ની આપણે શરૂઆત કરેલી, કે જેની અંદર આ અંગ્રેજીની અંદર બાપાશ્રીની વાતો આપણે મૂકેલી. ત્યારબાદ આજ ઘણા વર્ષોથી હતું, હવે એનું જ આ નવું વર્ઝન છે, આપણી હળવદ ધામ એપ છે, અને એમાં પણ આજ બધા હરિભક્તોનો સાથ અને સહકાર, એમનું ગાઈડન્સ, એમના અનુભવ, એમના સૂચનો, એનાથી આપણે જેમ બને તેમ એ જે આપણી એપ છે એને વધારે ને વધારે આપણે ઇફેક્ટિવ આપણે બનાવીએ છીએ, કે જેની ઇફેક્ટ એવી સરસ થાય. આવનારી જે પેઢીઓ જે છે એ આવનારી પેઢીઓને આવા જે ભક્તો છે જેના દ્વારા, જેને ગુજરાતીનું જ્ઞાન છે અને અંગ્રેજીનું જ્ઞાન છે, એનો લાભ લઈ અને આપણે એને એવું સરસ રીતે એને ડેવલપ કરીએ કે જેથી કરીને આપણે એનો પૂરેપૂરો લાભ લઈ શકીએ. તો એવી જે આ એપ છે એ તમે બધા જે કોઈ હજુ સુધી કોઈ તમે ડાઉનલોડ ન કરી હોય તો એ તમારા જે કોઈ એપ સ્ટોર કે જે કંઈ હોય એમાં જઈ અને એને ડાઉનલોડ કરજો, અને દિન પ્રતિદિન એમાં નવા જેની અંદર કંઈક નવું કંઈક માહિતીઓ ઉમેરાતી જાય છે. એટલે એટલું બધું અદભુત આપણે એને કરવું છે કે જેથી કરીને તમે જરા ક્લિક કરો એટલે તમારે જે જોઈએ એ તમારી સન્મુખ હોય.
તો એવી એક અદ્ભુત એપ છે અને એ એપની અંદર અમને છેલ્લા કેટલાક વખતથી આપણે બાપાશ્રીના લાઈવ દર્શન હળવદથી જે થાય છે એ જરા બંધ થયા હતા, કારણ કે સર્વર એટલે ટેકનિકલ પ્રોબ્લેમ હતો અને ત્યાં આગળ આપણને પાવર સપ્લાયનો પ્રોબ્લેમ હતો અને નેટવર્કનો પ્રોબ્લેમ હતો. તો આ બધાનું સંકલન કરીને આપણે અત્યારે તાત્કાલિક શું કર્યું છે, બધા પ્રશ્નોનું સમાધાન કરી અને આપણે અત્યારે બાપાશ્રીના લાઈવ દર્શન એવી રીતે મૂક્યા છે કે એમાં રેકોર્ડેડ દર્શન જે છે એ આપણે એની અંદર મૂક્યા છે. તેના માટે તમારે શું કરવાનું છે કે હળવદ ધામ એપમાં જવાનું છે. એપ ખુલે એટલે ડાબા હાથે 3 લીટીઓ છે એમાં ક્લિક કરજો. એ ક્લિક કરશો એટલે પેજ ઓપન થાય. એ પેજ ઓપન થશે ત્યારબાદ એની અંદર તમારે જે કથાનું ફોલ્ડર જે છે એ કથાની ઉપર તમે જરા ટચ કરશો ત્યારબાદ એ જે સ્ક્રીન જે છે એને તમે ઉપર જરાક એને સ્ક્રોલ્ડ કરશો ને એટલે છેલ્લે નીચે અત્યારે જે બાપાશ્રીનું દર્શન થયેલું હોય એ દિવસનું એમાં રેકોર્ડેડ કરેલું છે દર્શન તમને થાય એવી અત્યારે આપણે આયોજન કરેલું છે, માટે એ બધા તમે એનો નોંધ લેજો. બીજું, આપણે બાપાશ્રી હળવદનું જે સમાધિ સ્થાન છે બાપાશ્રીની દિવ્ય મૂર્તિની સન્મુખ આપણે દરરોજ થાળ થાય. બાપાશ્રીને એક વખત બાપાશ્રીને થાળ થાય પાકો એવું આયોજન કરેલું છે. ત્યાં પરમ ભગવદી બ્રિજેશભાઈ એ ત્યાં આગળ છે અને એ આ સેવા ખૂબ કરે છે, દરરોજ બાપાશ્રીનો થાળ કરે છે. તમને બધાને મારી વિનંતી છે કે તમારે કોઈ પણ કારણોસર તમારી મેરેજ એનિવર્સરી હોય, તમારો જન્મદિવસ હોય, કોઈ આપણા વડીલોની પુણ્યતિથિ હોય કે કોઈ પણ સારો પ્રસંગ હોય અને એમાં તમારો છોકરાઓ પહેલી વાર સ્કૂલે જતા હોય, તમારા છોકરાઓ ગ્રેજ્યુએટ થયા હોય, કોઈ પણ કારણસર તમારે બાપાશ્રીને થાળ કરવો હોય તો તમે સીધા ત્યાં આગળ બ્રિજેશભાઈ છે એનો સંપર્ક કરજો. એનો કોન્ટેક્ટ નંબર તમારી પાસે ન હોય તો તમને કોઈ પણ રૂચિવાળાને તમે ત્યાં ફોન કરશો ને તમને મળી જશે. અને કદાચ શક્ય હશે તો આપણે એને આની અંદર મૂકી દઈશું જેથી કરીને તમે એમને સીધો ફોન કરી શકો. અહીં યુએસ કેનેડાની અંદર પણ તમારે જો કોઈ એવું કરવું હોય તો તમે મને ઇન્ફોર્મેશન આપજો, મને માહિતી આપજો અને હું ત્યાં બ્રિજેશભાઈને પહોંચાડીશ અને એ તમારા નિમિત્તનો થાળ થાય. તમારે કોઈ સેવાની કોઈ ચિંતા કરવા જેવું છે નહીં. તમને જે ઠીક લાગે, તમારી જે શક્તિ હોય એ પ્રમાણે તમે જ્યારે હળવદ જાઓ દર્શન કરવા અથવા તમારા કોઈ મિત્રો કે રિલેટિવ્સ ત્યાં રહેતા હોય એને તમે કેવું કે જ્યારે ભાઈ હળવદ જાઓ તો મારા વતીના 25-50 રૂપિયા એ આ ભગવતીને બ્રિજેશભાઈને ભેટ આપજો, કારણ કે એ બાપાશ્રીનો થાળ કરે છે. માટે મારે તમને બધાને વિનંતી છે કે આવા તમને કંઈ પણ સારા સંકલ્પ થાય કે મારે બાપાશ્રીનો થાળ કરવો છે, કોઈ નવો બિઝનેસ તમે લીધો હોય એના અંગે થઈને કે કોઈ પણ તમારી મેરેજ એનિવર્સરી, બર્થડેટ હોય, કોઈ પણ કારણસર બાપાશ્રીને રાજી કરવા માટે થાળ કરવો હોય તો તમે કરી શકો એમ છો અહીં બેઠા. એક પૈસાનો તમને ખર્ચ નથી. તમે જ્યારે ત્યાં જાઓ ત્યારે તમારે જે સેવા આપવી હોય તે આ બ્રિજેશભાઈને આપી દેવાની, જેથી કરીને એમને ત્યાં આગળ થાળ કરે છે અને આપણા વતીથી ત્યાં આગળ સેવા કરે છે. તો આપણે એટલી સેવા એમ નહીં કરીએ તો જેમ અત્યારે થાળ કરી બાપાશ્રીને રાજી કરે, મારા નિમિત્તનો થાળ થાય અને બાપાશ્રીને કહે કે હરિભગતનો થાળ છે, બાપાશ્રીનો રાજીપો મને મળે છે, એ આઈની સેવા કરે, આપણે એને કંઈક 2 પૈસા દઈશું તો બાપા એમની ઉપર ને આપણી ઉપર બધાની ઉપર રાજી થશે. તો આ જે ખાસ કરીને આટલી અગત્યની જાહેરાત હતી, તો એ તમે બધા આનું ખાસ અનુસંધાન રાખજો. અને હવે બેક ટુ વિવેક. Gansha Mama, just another power-packed session as we close out. Some of the big points, bringing back the Adhyatmik Tattva Akhyanam. And in that, it was reminded once again, as we spoke about Jata Shankar Bapa being the latest and the last remaining Anadi Mahamukh that Maharaj had recognized during this 125 years, and going into the Guru explanation that Maharaj gave in that Shastra. Once again, it's in the section 8, Shlok 18 to 21. And, the bottom line is really that Bhagwan is giving us the clear indication in Vartalnu 5th that, hey, anybody that wants to get in just one life, because the question was asked, what if we don't get it all figured out, Maharaj?
And, we don't understand Bhagwan as Bhagwan is. We don't fully live the perfect life. We don't serve in every possible way. What's going to happen? So Bhagwan in Vartal 5th Vachanamrit explained, and in the essence was in one life, and in this life, not even another life, in this life, if you want to achieve that, serve me by serving my ekantik sant, right? Or my mukt, right? And when you look at that with food, with clothing, with finance, whatever way that you would serve me, serve them, is what Bhagwan said. And so in this example of this Shastra, Karuna Sagar Samagam, Karuna Sagar Roop Samagam, right? Means as you would treat me and want my association, do that same way. So the number one thing in this world of ignorance is the two words of I and my. Like I'm doing everything and this is mine, right? So I and my, or hu and maru, right, are one of the things that blind us of truly being able to be with these Anadi Mahamukta and get to God. And so you need a guru, and Ghanshyam explained that the gu part, the gu is darkness, ru is remover or destroyer of that darkness. But when you really think about it and stop for a second, and how does darkness get removed? Darkness can't be taken away. It's already dark. Or ignorance, how does that get removed? It's a factor, and that's what the guru stands for. The remover or the destroyer of that darkness is by light. Darkness can never be taken away, but one lamp, one candle will destroy the darkness. But what is that candle? What is that light? What is that enlightenment to get out of ignorance? Is a guru that Bhagwan has given us, right? And so if we can take away anything, our ignorance, our darkness, our inability to see what truly is what these gurus have provided for us. And we're so grateful that we have this association. We're so thankful to have Dinkar Bhai give us these 750 sloks that Bapa has put together and give it to us in English, that we were able to work together and create an app that's available now for people that cannot read Gujarati or fully understand Gujarati. So thankful to the Harva Dham team that have continued and expanded and given a whole, next level of connections for us to be even closer to our guru. And so if you haven't downloaded that app, please download it. There are darshan that are happening. Also, there are recordings, right? So the recordings are something that you can listen to the shloks. There's also an opportunity to understand some of this katha shlok by shlok. And so we're so grateful for this team, Ghanshyam Mama and everybody that is pouring into this app is an opportunity. I do also have another part of the announcement is that every the darshan that was happening was live, was a bit challenging with technical difficulties or electrical or internet capacity. So they'll now upload
the snapshot or a video of that day's darshan, but simultaneously every day there's a Brijesh Bhaiya Ruchimandal. He's doing daily thar for Bapa, and with that, we have the opportunity to participate. If there's any wish, desire that we have to celebrate or honor Bapashri with the daily thar for a birthday, for a graduation, for a first day of school, for a new business, anything, please reach out to Brijesh Bhai Patel. I'm sorry, I made him Patel, but Brijesh Bhai. If you don't have his contact information, please reach out, and one of the Hari Bhakto here in the US, Canada, or India can get that to you. And next time you're in Harwood, feel free to share any kind of donation to support. But there's no request for that. It's just simply we want to make sure that everybody can have their wishes and desires fulfilled through this daily thar. So please do know if there's something coming up that you want to have Bapashri's thar in nimit of that, or not nimit, but in support of your wishes. Let's please note that. And so with that, we complete our GURUPURNIMA celebration for this year, 125 years ago. Thank you, Anadi Mahamukto, for being here for us, recognized by Bhagwan Swaminarayan himself and our Guru Raj Jatashankar Bapa. Please just continue to be that light for the darkness that is within all of us, and to eliminate that, to continuously allow us to stay in your shelter and to be in your service. So we're so thankful. Tejan Mama, Thakur Uncle, Ghanshyam Mama, we thank you, in the place of this GURUPURNIMA. Without your wisdom, without your love and your light, we would not have these opportunities. So we're so grateful. Jai Swamnaran, Bala Bapashri Ni Jai.